भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने अतिनामिने नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पार्श्ववाद्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण राजेंद्र प्रभु जी। धन्यवाद राजेंद्र प्रभु जी। हरे कृष्ण। जय श्री कृष्ण सर्वे ने। जय श्री कृष्ण। हरे कृष्ण। ओके, हरे कृष्ण। हरे कृष्ण। जय श्री कृष्ण। हरे कृष्ण। ચાલો હું સર્વેને મ્યુટ કરી દઉં છું, આપ બી આપને મ્યુટ કરી દેજો જો કોઈ હોય તો ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 2 જેનું નામ છે ગીતાનો સાર અથવા ગીતા સારાંશ। અને બે રીતે ગીતાનો સાર અથવા ગીતા સારાંશ કહી શકીએ આપણે। સૌપ્રથમ તો અર્જુને જે 4 પ્રશ્ન પૂછ્યા પહેલા અધ્યાયમાં, એ ચારે 4 પ્રશ્નોનો ભગવાન શ્રી કૃષ્ણ ઉત્તર આપી દે છે અને બહુ સંતોષકારક જવાબ આપે છે અને સરસ રીતે સમજાવે છે અર્જુનને। ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ થોડુંક વધારાનું જ્ઞાન બી આપે છે, જેમાં સ્થિત પ્રજ્ઞ વ્યક્તિની ભગવાન શ્રી કૃષ્ણ વ્યાખ્યા આપે છે અને એનું કેવું આચરણ હોય છે, કેવી એની જીવનશૈલી હોય છે એ માટે સમજાવે છે જ્યારે અર્જુન એના માટે પૂછે છે ત્યારે। એટલે એ રીતે આપણે આને કહી શકીએ ગીતાનો સારાંશ। અને બીજી રીતે એટલા માટે કહી શકીએ કે જ્યારે અર્જુન 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું, એની જીવનશૈલી કેવી હોય, એનું જીવન આચરણ કેવું હોય, એના માટે મને બતાવો। તો ભગવાન શ્રી કૃષ્ણ 55 થી 72 શ્લોકમાં એટલે કે છેલ્લા 18 શ્લોકમાં આપણે કહી શકીએ કે બાકીના જે 18 અધ્યાય જે છે એનો ટોટલ સારાંશ રૂપે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે સ્થિત પ્રજ્ઞ વ્યાખ્યા માણસની વ્યાખ્યાના રૂપે, અને એની જીવનશૈલી અને એની કેવી ચાલચલન ને બધું હોય છે એ માટે ભગવાન શ્રી કૃષ્ણ 18 શ્લોકમાં બધું એને સમજાવી દે છે। આ બે રીતે આપણે કહી શકીએ કે આ આપણે ગીતાનો સારાંશ અથવા ગીતાનો સાર અધ્યાય છે। અને કોઈ જગ્યાએ સાંખ્ય યોગ અથવા જ્ઞાન યોગ તરીકે બી કહેવામાં આવેલો છે। તો ચાલો આપણે હવે જોઈએ, અને આ અધ્યાયમાં આપણને બહુ ઇમ્પોર્ટન્ટ અગત્યનું જ્ઞાન મળશે કે આપણે શરીર નથી પણ આત્મા છીએ। તો આપણે થોડુંક રિકેપ કરી લઈએ લાસ્ટ ટાઈમનું કે ભાઈ પહેલા અધ્યાયમાં અર્જુનના કયા કયા પ્રશ્નો હતા। એક તો કરુણા, કે ભાઈ દયા અને કરુણાના કારણે એને લાગે છે કે મારે આ બધાની સામે યુદ્ધ કરવું પડશે, મારે બધાને મારવા પડશે। પછી એને લાગે છે કે માની લો હું યુદ્ધ કરી બી લઉં અને બધા મરી બી જાય અને મને રાજ્ય મળી બી જાય તો મને એમાં શું આનંદ મળશે, મને એમાં કોઈ જાતનું કઈ આનંદ નહીં મળે। પછી પાપ એવું લાગે છે એને કે ભાઈ હું ગુરુ હત્યા કરીશ અને મારા પિતાના પિતા ભીષ્મ પિતામહની હત્યા કરીશ તો મને પાપ લાગશે, અને કૌટુંબિક પરંપરાઓ તૂટી જશે, જેના ઉપર એક બહુ મોટો કાલ્પનિક ગેરવ્યવસ્થાની કલ્પના કરે છે કે ભાઈ બધી કૌટુંબિક પરંપરાઓ જે છે આપણી તૂટી જશે અને વર્ણસંકર પ્રજા પેદા થશે અને આપણા પિતૃઓને પિંડદાન બી કોઈ નહીં આપી શકે અને એ લોકો પણ ભ્રષ્ટ થઈ જશે। આ રીતે બહુ મોટી કૌટુંબિક પરંપરા ઉપર પોતાનું વિશ્લેષણ કરીને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે। અને ડેફિનેટલી આ બધાના કારણે એને કન્ફ્યુઝન હોય છે કે ભાઈ યુદ્ધ કરું કે ન કરું, અને કરું તો શું કામે કરું। તો હવે ભગવાન શ્રી કૃષ્ણ 4 પ્રશ્નોનો જવાબ આપે છે। અને સૌ પ્રથમ આપણે જોઈએ કે ભગવાન બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે। શ્રી ભગવાન ઉવાચ। હવે પેલા આપણે અહીંયા સમજી લઈએ કે ભાઈ વેદ વ્યાસ મુનિ અહીંયા ભગવાન ઉવાચ વર્ડ કેમ વાપરે છે। જેમ પહેલા અધ્યાયના પહેલા શ્લોકમાં હતું કે ધૃતરાષ્ટ્ર ઉવાચ એટલે કે ધૃતરાષ્ટ્ર બોલ્યા, અને અહીંયા વેદવ્યાસ મુનિ કહે છે કે ભગવાન ઉવાચ એટલે કે ભગવાન બોલ્યા। હવે એ એમ કેમ નથી કહેતા કે ભાઈ કૃષ્ણ ભગવાન બોલ્યા કે કૃષ્ણજી બોલ્યા કે ગ્વાલાજી બોલ્યા કે નંદ બાબા પુત્ર બોલ્યા કે એવું બધું કઈ નથી બોલતા, પણ ભગવાન ઉવાચ બોલે છે। તો એ શું કામે ભગવાન ઉવાચ બોલે છે? તો આપણે સૌ પ્રથમ જોઈએ કે ભાઈ આપણે ભગવાન એને શ્રી કૃષ્ણને આપણે ભગવાન શું કામ કહીએ છીએ। આપણે પછી પાછા શ્લોક ઉપર પાછા આવશું, પેલા આપણે એ સમજીએ કે ભાઈ આપણે ભગવાન વેદવ્યાસ મુનિએ શ્રી કૃષ્ણને ભગવાન શું કામે કીધા।
હવે આપણે ભગવાનને અનુભૂતિ આપણે 3 તરીકે જોઈ શકીએ, અથવા એની માટે જાણી શકીએ, અથવા એના માટે આપણે જ્ઞાન મેળવી શકીએ. સૌપ્રથમ કોઈ બ્રહ્મ રૂપે એટલે કે નિરાકાર અને નિર્ગુણ રૂપે ભગવાનની પૂજા કરતા હોય છે અને સ્તુતિ કરતા હોય છે. એ લોકો સમજે છે કે ભગવાન નિરાકાર છે અને નિર્ગુણ છે. એટલે કે એ લોકો સમજે છે કે ભાઈ ભગવાન એક શક્તિ છે, એક રોશની છે, એક લાઇટ છે, એક એનર્જી છે, અને એ રીતે એનું ધ્યાન ધરે છે, મેડિટેશન કરે છે, અને એ રીતે એમાં પોતાની જાતને એમાં મેળવવાની કોશિશ કરે છે. આ થયું બ્રહ્મ સ્વરૂપ ભગવાનનું. પછી કોઈ માને છે કે ના, ભગવાન પૂર્વ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે ભાઈ હું પુરુષોત્તમ તરીકે છું. પુરુષોત્તમ યોગમાં આપણે જોશું એ. તો કોઈ આવી રીતે શંખ ચક્ર પદ્મ ગદા 4 હાથ વાળી જે દિવ્ય 4 ચતુર્ભુજ વાળું જે ભગવાનનું રૂપ છે એને પૂજે છે અને એની સ્તુતિ કરે છે. તો આ જે છે રૂપ નિરાકાર અને સર્વ રીતે આકાર રૂપ એટલે કે દેહધારી રૂપ, બેની વચ્ચેનું રૂપ છે. આમાં પણ આપણે થોડું ઘણું કહી શકીએ કે આમાં જે ઘણા લોકો મેડિટેશન નહીં કરતા હોય છે, તો આવી ટાઈપના એ લોકો ભગવાનને મેડિટેશન કરતા હોય છે અને એમાં મળી જવાની એ લોકોની ઈચ્છા હોય છે. હવે પછી આવે છે લાસ્ટમાં આપણે કે ભગવાન એટલે કે દેહધારી રૂપ એટલે કે મનુષ્ય રૂપ, એટલે કે જે આપણે દ્વિભીજા વાળું રૂપ છે ભગવાનનું, જે શ્યામ સુંદર સ્વરૂપ છે એ રૂપ. હવે આને આપણે ભગવાન કહીએ છીએ. હવે આને આપણે ભગવાન શું કામે કહીએ છીએ? તો કે ભાઈ ભગવાનમાં આપણે વર્ડ આવે છે ભગવાન. હવે વાન એટલે કે શું, કે જેની પાસે જે ચીજ હોય એને આપણે કહીએ વાન. જેમ કે કોઈ બહુ માની લો બહુ સુંદર હોય તો આપણે એને શું કહીએ? સૌંદર્યવાન. કોઈ ધનવાન હોય, બહુ મોટું પૈસા એની પાસે હોય તો આપણે કહીએ ધનવાન. કોઈ એવી માની લો કોઈની પાસે બુદ્ધિ હોય તો આપણે કહીએ બુદ્ધિવાન છે. એવી રીતે જેની પાસે જે ગુણો અને હોય એટલા માટે આપણે વાન વર્ડ યુઝ કરીએ. અને ભ આગળ આવે છે. ભ એટલે કે આપણે ભગવાનનો આપણે બે મિનિંગ થઈ શકે છે કે બધાના આપણા સર્જન કરતા છે, બધાના પાલન કરતા છે, અને બધાના આપણા દેખરેખ કરવા વાળા છે. અને ગ એટલે કે બધાના આપણા માર્ગદર્શિકા વાળા છે, બધાને આપણને ગાઈડન્સ ની આપે છે, એવી રીતે. તો આ રીતે 4 અક્ષર મળીને થાય છે ભગવાન. હવે આપણે જોઈએ કે ભાઈ આ ભગવાન પાસે શું શું ઐશ્વર્ય છે અને ભગવાન પાસે શું શું છે આપણે, અને કેવી કેવી ભાવનાઓ અને બધાથી છે. તો આપણે વિષ્ણુ પુરાણમાં વેદ વ્યાસ મુનિના પિતા એટલે કે પરાશર મુનિએ આ લખેલું છે કે ઉપરકો શ્લોકમાં, આપણે શ્લોક વાંચી શકો છો અને આપણે એનો અનુવાદ બી લઈ લઈએ. ઉપરકો શ્લોકમાં પરાશર મુનિ જે શ્રી વેદ વ્યાસના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સર્વ સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સિદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વના સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી જ શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. હવે આમાં 6 ચીજનું વર્ણન કરવામાં આવેલું છે પરાશર મુનિ દ્વારા વેદવ્યાસજીના પિતા જે હતા, કે ભાઈ 6 ચીજમાં શું શું, આપણે એક એક ચીજ કરીને લઈએ. અને પરાશર મુનિના કહેવા પ્રમાણે 6 ચીજે છે એ ભગવાન શ્રી કૃષ્ણમાં સંપૂર્ણપણે છે. શું કે છે કે ભાઈ સર્વોચ્ચ વ્યક્તિમાં, સર્વોચ્ચ વ્યક્તિત્વમાં એટલે કે ભગવાનમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. એટલે કે ક્યાંય એમાં ખોટ નથી, ક્યાંય ઓછું નથી, ક્યાંય અછત નથી, સંપૂર્ણ રૂપે એનામાં હાજર છે. તો સૌપ્રથમ એક એક કરીને આપણે કેરેક્ટરિસ્ટિક લેતા જઈએ. સૌપ્રથમ આવે છે સુંદરતા. તો આપણે જોઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણને આપણે કહીએ છીએ શ્યામ સુંદર સ્વરૂપ. એટલે કે એનું રૂપ એટલું સરસ સુંદર હતું, કે એટલું સરસ એટ્રેક્ટિવ હતું, બધાને એટલું આકર્ષિત કરતું કે જે નાનપણથી લઈને મોટા થયા ત્યાં સુધી બધાને એના રૂપ તરફથી આકર્ષિત થયેલું હતું. જેમ કે નાનપણમાં એક કાળિયા નાગને નાથે છે ત્યારે પણ એ નદીમાં જાય છે, અને કાળિયો નાગ જયારે ભગવાન શ્રી કૃષ્ણને જોવે છે બાળ સ્વરૂપમાં, ત્યારે પણ એને થાય છે કે કેટલું આટલું સુંદર બાળક મારી સામે આવ્યો અને એ મારો નાશ કરવા આવ્યો. ત્યારે એને પણ એ રીતે થાય છે. પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણ જયારે મથુરા જાય છે, ગોકુળમાંથી પછી મથુરા જયારે કંસનો વધ કરવા જાય છે, ત્યારે પણ ત્યાં બધા જે ગોપીઓ ને બધી હતી એ બધાથી એનાથી આકર્ષિત થાય છે. અને ત્યાં કુબ્જાને સરસ મજાની પોતાની કૃપા દ્વારા એને જેની ખોટકા પણ હતી દૂર કરીને એને સુંદર તન બી આપે છે. તો આ રીતે બધા એના તરફ આકર્ષિત થાય છે. ઇવન મોટા થઈને બી જયારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં જ્યાં જે સભામાં જતા એ બધા તરફ એ લોકો એના તરફ આકર્ષિત થતા. અને એનું જે સુંદર સ્વરૂપ હતું, જે શ્યામ સુંદર સ્વરૂપ આપણે જાણીએ છીએ, એ એટલું આકર્ષિત હતું કે ભાઈ આપણે વાત ન કહી શકીએ એની. હવે પછી આવે છે ભગવાન શ્રી કૃષ્ણનું બીજું ઐશ્વર્ય. આ પેલું ઐશ્વર્ય છે સુંદરતા. બીજું ઐશ્વર્ય છે ભગવાન શ્રી કૃષ્ણની સમૃદ્ધિ. સમૃદ્ધિ એટલે કે બધું આ ભોગ વિલાસ આ તે આપણે કહી શકીએ. તો સૌથી પ્રથમ સમૃદ્ધિમાં આવે છે કે ભાઈ દ્વારકામાં
જ્યારે એમણે 16,100 ને મહેલ બનાવ્યા હતા, 16,108 મહેલ ઇનફેક્ટ 16,100 જ્યારે નરકાસુરની બધી કુંવારિકાને પોતાના શરણમાં લે છે એ 16,100 કુંવારિકા માટે અને 8 એમની પત્નીઓ માટે, એટલે કે 16,108 મહેલ બનાવ્યા હતા. અને એક એક મહેલમાં દરેકે દરેક જાતની સગવડ ને બધું હતું અને બધી રીતે સર્વ રીતે સંપન્ન બધું હતું. એવી જ રીતે આજે સમૃદ્ધિ જે છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે સંપૂર્ણ માત્રામાં હતી, કોઈ જાતની કોઈ ખોટ નહોતી, કોઈ જાતની કોઈ અછત નહોતી એમાં. પછી આવે છે ડેફિનેટલી ખ્યાતિ. ખ્યાતિ એટલે કે ફેમ, રેપ્યુટેશન. હવે આજે જોઈએ છીએ આપણે કે ભાઈ 5,000 વર્ષ પહેલા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આપણને ગીતા આપેલી ત્યારથી લઈને આજ સુધી એમની ખ્યાતિ દિન પ્રતિદિન વધતી જ જાય છે, કોઈ દી ઓછી નથી થઈ. અને એ ખ્યાતિ એમને એટલા માટે મેળવેલી હતી કે ભાઈ એમણે આ બધું જ્ઞાન આપેલું, પોતે એટલા સરસ એમની પાસે બધા ઐશ્વર્ય હતા, એ પ્રમાણે આ બધી ખ્યાતિ મેળવેલી હતી. અને એ ખ્યાતિમાં ક્યારેય પણ ઉણપ આવેલી નહીં હતી અને ક્યારે પણ ઓછી જ નહીં થઈ. ત્યાર પછી શક્તિ. ડેફિનેટલી એમની પાસે બધી શક્તિ હતી. આજે પોતાની શક્તિ દ્વારા જેમણે આ બધી ભૌતિક દુનિયાને રચના કરી. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આપણે 3 ટાઈપની શક્તિ કહીએ શકીએ આપણે. એક હોય છે આંતરિક શક્તિ. આંતરિક શક્તિ દ્વારા એ બધી આપણે આજે ભૌતિક દુનિયા જે છે પ્લસ આપણે બ્રહ્માંડ જે છે, આપણે યુનિવર્સ જે છે એ બધાને એ કંટ્રોલ કરે છે. પછી એક આવે છે કે મધ્યસ્થ શક્તિ, એટલે કે માર્જિનલ પોટેન્સી એને કહી શકીએ આપણે. એ મધ્યસ્થ શક્તિ દ્વારા જેટલા બી દેવી દેવતાઓ જે છે એ બધાને એ કંટ્રોલમાં રાખે છે. અને ત્યાર પછી એક આવે છે આપણે બાહ્યિક શક્તિ. બાહ્યિક શક્તિ દ્વારા એમણે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું આખું યુનિવર્સ કહી શકીએ કે બ્રહ્માંડ કહી શકીએ કે ભાઈ આપણે જેટલા પાતાળ છે, સ્વર્ગલોક છે એ બધાનું નિર્માણ કરેલું છે અને એમાં જેટલી બધી શક્તિઓ ને બધી જે છે એમના દ્વારા જ થઈ છે. તો આ 3 ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ છે: બાહ્ય શક્તિ, આંતરિક શક્તિ અને મધ્યસ્થ શક્તિ, અથવા તો ઇન્ટરનલ પોટેન્સી, ઇનર એક્સટર્નલ પોટેન્સી અને માર્જિનલ પોટેન્સી. આ રીતે થઈ ભગવાનની શક્તિ. અને ત્યાર પછી આવે છે જ્ઞાન. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતા દ્વારા જે જ્ઞાન આપેલું છે એ તો આપણે કહી શકીએ કે ભાઈ એની કોઈ તુલના છે જ નહીં. અને સર્વગુણ સંપન્ન હતા અને બધું જ જ્ઞાન એમની પાસે હતું અને બધું જ જ્ઞાન દ્વારા એમણે પોતે બધાને આપેલું હતું. હવે આ 5 કેરેક્ટરિસ્ટિક્સ આપણે કહી શકીએ કે ભાઈ બધા મનુષ્યમાં થોડા થોડા માત્રામાં હોય. કે માની લો કોઈ એક મનુષ્યમાં થોડું ઘણું સુંદર હોય, એની પાસે થોડી ઘણી આપણે સમૃદ્ધિ બી હોય, માલ મિલકત ને બધું હોય, થોડું ઘણું એને સમાજમાં ખ્યાતિ બી મેળવી લીધી હોય, રેપ્યુટેશન મેળવેલું હોય, થોડું ઘણો પાવરફુલ બી હોય, એવો હોદ્દો કે કંઈ ધરાવતો હોય અને થોડું ઘણું ભૌતિક દુનિયાની ડિગ્રીઓને બધું લીધેલું હોય. તો એવી રીતે માની લો 5 ચીજ એની પાસે છે, પણ શું એ સંપૂર્ણ માત્રામાં છે? બધાનું થોડું થોડું એનામાં છે, સંપૂર્ણ તો છે નહીં. અને તેમ છતાં પણ એના ઉપર જે સૌથી મોટો ગુણ છે જે ભગવાન શ્રી કૃષ્ણમાં હતો, જે બાકી બધા મનુષ્યમાં આપણને બહુ ઓછો જોવા મળે, અથવા તો હોય તો પણ એ લિમિટેડ પર્પઝ માટે હોય, એ છે આપણે ત્યાગ. જે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ બધી ચીજ હતી અને બધી એમણે ત્યાગી દીધી હતી. એને શું કીધું? ભાઈ બધાને આપી દીધી કે ઓકે આ બધું તમારા માટે છે, તમે ભોગવો. પોતે પોતાની પાસે કોઈ ચીજ કઈ રાખી નહોતી. તો આ જે ગુણ જે છે આપણા બધા મનુષ્યમાં આપણને બહુ ઓછો જોવા મળે. હવે જે માણસ પાસે આ બધી 5 ચીજ હોય પણ એ કોઈ સંપૂર્ણ માત્રામાં હોય નહીં, અને સંપૂર્ણ માત્રામાં બી હોય તો પણ સંપૂર્ણપણે એને ત્યાગી ન દીધેલી હોય, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે ત્યાગેલી હતી. તો જેની પાસે આવી રીતે 5 શક્તિઓ હોય, 5 સમૃદ્ધિ ને બધું જે હોય અને સંપૂર્ણ રીતે 6ઠ્ઠા ગુણ દ્વારા એને સંપૂર્ણ રીતે ત્યાગી દીધે હોય, એ માણસને આપણે કહી શકીએ કે આપણે ભગવાન. એટલા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે ભગવાન તરીકે જાણીએ છીએ અને ભગવાન તરીકે ઓળખીએ છીએ અને એમની પાસેથી આપણે જ્ઞાન મેળવીએ છીએ અને એમના બારામાં બી આપણે જ્ઞાન મેળવવાની આપણે કોશિશ કરીએ છીએ. આ માટે વેદ વ્યાસ મુનિએ ત્યારે ભગવાન ઉવાચ કરીને શબ્દ વાપરો બીજા શ્લોકમાં. વેદ વ્યાસ મુનિએ ફક્ત 2 શબ્દ ભગવાન શ્રી કૃષ્ણને સંબોધવા માટે વાપર્યા છે આખી ભગવદ્ ગીતામાં. એક છે ભગવાન ઉવાચ અને બીજો વડ વાપરે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એટલે કે સંપૂર્ણ છે એટલે કે પૂર્ણ, પુરુષોત્તમ એટલે કે એકદમ સર્વોચ્ચ છે એટલે પુરુષોત્તમ, અને પૂર્ણ પુરુષોત્તમ અને પછી પરમેશ્વર તરીકે એટલે કે ભગવાન. આ 2 શબ્દ ભગવાન વેદ વ્યાસ મુનિએ વાપરેલા છે ભગવાન શ્રી કૃષ્ણને સંબોધવા માટે. ભગવાન ઉવાચ અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તો આ આપણે થોડુંક થયું આપણે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણનો શું ઐશ્વર્ય હતો અને સંપૂર્ણ માત્રામાં હતો અને બધું હોવા છતાં એમણે બધું ત્યાગી દીધું હતું. ત્યારે કોઈનામાં આવી ભાવના હોય ત્યારે આપણે એને ભગવાનની સાથે તુલનામાં થોડું ઘણું આપણે વિચારી શકીએ, બાકી તો કોઈને આપણે વિચારી બી ન શકીએ. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં શું કહે છે. એટલે કે શ્રી ભગવાને કહ્યું, મારા પ્રિય અર્જુન, આ મલિનતા તારા મનમાં ક્યાંથી કેવી રીતે આવી?
એટલે કે આ સ્ટાર્ટિંગમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ થોડોક અર્જુનને ઠપકો આપે છે. જે પેલા અધ્યાયમાં 47 શ્લોક સુધી અર્જુને બધું બોલ્યું, બધું કીધું, બધું સરસ રીતે વર્ણવ્યું, પોતાની વ્યથા કીધી, પોતાની કરુણા કીધી, પોતે શું શું પ્રોબ્લેમ ને બધા ઇમેજિન કરતો હતો એ આખું બધું કહે છે. અને ઇનડાયરેક્ટલી જ્યારે કૌટુંબિક પરંપરાઓનું સમજાવે છે ત્યારે તો ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આપણે પાપ કરવા જઈએ છીએ. એટલે ભગવાન શ્રી કૃષ્ણને પણ પોતાની સાથે ઘસેટી લે છે અને કે ભાઈ આપણે આ બધું પાપ ન કરવું જોઈએ. સામેની સેના તો એ બધું સમજતી નથી, પણ આપણે આવા પાપમાં ન પડવું જોઈએ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાન રૂપી જેવું કહેવા માંગે છે. હવે આપણે જોઈએ કે મેસેજ નથી જોતો. અચ્છા, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે ઠપકો આપતા પહેલા કે આ મલિનતા તારા મનમાં કેવી રીતે આવી? હવે મલિનતા એટલે શું? અશુદ્ધતા, ઇમ્પ્યોરિટી, એટલે કે ડાયલ્યુટનેસ જેવું થઈ ગયું. હવે મલિનતા શેની હતી અર્જુનને ત્યારે? તો કે મોહની મલિનતા હતી. એ બધાથી મોહિત થઈ જાય છે કે ભાઈ આ તો બધા મારા રિલેટિવ્સ છે, આ બધા મારા ફ્રેન્ડ્સ છે, આ મારા વેલ વિશર્સ છે, આ મારા પુત્રો પૌત્રીઓ ને બધા છે, મારા ગુરુઓ છે, એ બધાને હું કેવી રીતે મારું? એટલે કે એનાથી મોહિત થઈ જાય છે. એટલે કે મોહિત જે થઈ ગયો તો એ થઈ ગઈ હતી મલિનતા અર્જુનની. આ અર્જુનની મલિનતા હતી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ મલિનતા તારા મનમાં કેવી રીતે? પછી આગળ કહે છે તે એવા માણસને યોગ્ય નથી કે જે જીવનનું મૂલ્ય જાણે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે કહે છે કે તે એટલે શું? તો કે આવી મલિનતા એવા માણસને યોગ્ય નથી કે જે જીવનનું મૂલ્ય જાણે છે. હવે અહીંયા આપણા મનમાં એક સૌથી પહેલા પ્રશ્ન ઉભો થાય કે ભાઈ આપણા જીવનનું મૂલ્ય શું? દેટ મીન્સ કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને કે તે એવા માણસને યોગ્ય નથી કે જેનો હવે મોહ માયા અને મલિનતા થઈ જાય છે, એ કે જેઓ જીવનનું મૂલ્ય જાણે છે એને માટે આ યોગ્ય નથી. તો અહીંયા આપણે જીવનનું મૂલ્ય આપણને જાણવું જોઈએ કે ભાઈ આપણા જીવનનું મૂલ્ય શું છે. આપણે જેમ ગઈકાલે એક ચીજ લીધેલી હતી કે આપણે કોઈના જે પૂછીએ કે ભાઈ કેમ ચાલે છે, બધા શું કે હા બરાબર ચાલે છે. પછી જયારે આપણે આગળ પ્રશ્ન પૂછીએ ક્યાં જવા માટે ચાલે છે, કેવી ગતિએ ચાલે છે, ક્યાં પહોંચવું છે, એ બધાનો જવાબ એની પાસે ન હોય. એટલે કે આપણે જીવનનું મૂલ્ય આપણે છે ને ઘણી વાર સારી રીતે જાણી શકતા નથી. હવે જીવનના મૂલ્ય માટે આપણે બીજો એક દ્રષ્ટાંત લઈ લઈએ. માની લે કે આપણે મોબાઈલ છે આપણો. હવે એ મોબાઈલને આપણે માની લો પેપર વેટ તરીકે વાપરીએ તો શું આપણે એનો એ મોબાઈલનું આપણે સરસ રીતે મૂલ્યાંકન કર્યું કહેવાય? જે ચીજ જેના માટે બનેલી છે એની બદલે આપણે બીજી રીતે વાપરીએ, પેપર વેટ તરીકે આપણે વાપરીએ કે જે પેપર વેટ આપણને માર્કેટમાં 10, 15, 20 રૂપિયાની ચીજે મળી જાય, તો પછી આપણે હજારો રૂપિયાનો મોબાઈલ શું કામે લેવો પેપર વેટ માટે? તો એવી જ રીતે આપણી જિંદગીનું બી છે. આપણી જિંદગી એટલી અમૂલ્ય છે કે આપણે પોતે જાણતા નથી કે એનું મૂલ્ય શું છે. હવે બીજી રીતે સમજીએ આપણે કે ભાઈ ઘણા લોકો કહે છે કે ભાઈ આપણું જે શરીર જે છે એ બધું માટી ને આ ને બધા કેમિકલ્સ ને એલિમેન્ટ્સ ને એના બધાથી બનેલું છે. તો માની લો આપણે શરીરમાંથી બધા આપણા કેમિકલ એલિમેન્ટ્સ, કેલ્શિયમ, ફોસ્ફરસ, આ તે બ્લડ, આ તે બધું માંસપેશી ને બધું કાઢી લીધું અને બધું અલગ અલગ વાસણમાં આપણે ભેગું કર્યું. હવે બધું ભેગું કરીને આપણે માની લો એક જગ્યાએ એને વેચવા ગયા કે જ્યાં બધું એ લોકો ખરીદતા હોય કે ભાઈ ચાલો બ્લડ આપણું વેચી દીધું, આ વેચી દીધું, વેચી દીધું. તો હવે આપણને કે આ બધી ચીજની કિંમત આપીશ તમને માની લો 10,000 રૂપિયા. તો શું આપણા શરીરની વેલ્યુ ખાલી 10,000 રૂપિયા જ થઈ? એના પ્રમાણે તો એ થયું ને. હવે આપણને સવાલ થાય ઉભો કે શું આપણું શરીર ખાલી 10,000 રૂપિયાનું છે? શું એટલે કે આપણું આજે શરીરને જેને આપણે ઇમ્પોર્ટન્સ આટલું આપીએ છીએ 10,000 રૂપિયાનું ખાલી, બાકી એની કોઈ કિંમત નથી. માની લો રસ્તામાં એક સરસ મજાની મર્સિડીઝ ગાડી જતી હોય, બધા એમાં મોટા મોટા માણસો ને બધા બેઠા હોય, બધાના શરીરમાં તો એક જ ચીજ બધું છે. એમાં માની લો 3-4 જણા બેઠા છે, એક એક્સિડન્ટ થયો ને 4 જણા મરી ગયા. તો આપણે સરવાળો કરીએ તો એ ઠીક છે 40-50,000 રૂપિયા બધા માણસોની વેલ્યુ થઈ. એના કરતા તો ગાડીની વેલ્યુ વધારે છે, એવું થાય ને આપણને. તો ડેફિનેટલી આવું હોતું નથી. એટલે કે આપણે છે ને ઘણી વાર આપણે આપણા પોતાના જીવનનું મૂલ્ય જાણતા નથી કે આપણે આપણા જીવનનું મૂલ્ય શું છે. અને આ બધું મોહ માયા અને એટ્રેક્શનમાં આપણે ફસાઈ જઈએ છીએ, જે પ્રમાણે અર્જુન ફસાણો હતો અને એને બધી મલિનતા ઊભી થઈ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે તે એવા માણસને યોગ્ય નથી કે જે જીવનનું મૂલ્ય જાણે છે. હવે જે આ મનુષ્ય અવતાર મળ્યો છે એનું મૂલ્ય ઘણું બધું છે. આપણે એને પેપર વેટ તરીકે યુઝ ન કરવું જોઈએ અને ડેફિનેટલી આપણે આપણા જીવનનું મૂલ્ય જાણી અને આપણે આગળ વધવું જોઈએ. હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ બધું આગળ સમજાવશે કે આપણા જીવનનું મૂલ્ય કેવી રીતે આપણે છે અને જે માણસ આ બધું જાણે છે એ કેવી રીતે વર્તે છે. આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ શોર્ટમાં ક્લિયર કરશે અને આગળમાં બધા અધ્યાયોમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે.
પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ બદનામી તરફ દોરી જાય છે. હવે આ આપણે જોઈએ કે તે ઉચ્ચ લોક તરફ નહીં એટલે કે તે એટલે શું? તો કે ભાઈ આ મલિનતા અને જે પોતાનું જીવન મૂલ્ય જાણતા નથી. આ બંને ચીજ જ્યારે કમ્બાઇન્ડ થાય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ બદનામી તરફ એટલે કે પોતાની અધોગતિ થઈ. પોતાના જીવનનું મૂલ્ય નથી જાણતા કે પોતે શું કામ અહીંયા આવ્યા છે આ ભૌતિક દુનિયામાં અને ક્યાં પહોંચવાનું છે અને કેવી રીતે પહોંચવાનું છે બધું કાંઈ એને જ્ઞાન હોતું નથી અને બસ બધી મોહ માયા અને આકર્ષણમાં એટલે કે આ બધી મલિનતામાં જ ફસાયેલા રહે છે અને એ લોકો પોતાનું જીવનની અધોગતિ કરે છે અને બદનામી તરફ દોરી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જ આપણને બહુ સરસ મજાનું જ્ઞાન આપે છે કે ભાઈ આપણા જીવનનું મૂલ્ય આપણે જાણવાનું છે અને જો એ જાણી લઈએ આપણે તો આપણે આ બધી મલિનતાથી દૂર રહી શકીએ અને જો જીવનનું મૂલ્ય જાણી મલિનતાથી દૂર રહીએ તો આપણે આપણી પોતાની ઉદ્ધાર કરી શકીએ અથવા આપણે પોતાને આપણે ઉચ્ચ ગતિમાં અથવા તો ઉચ્ચ લોક તરફ જઈ શકીએ. ઉચ્ચ લોકમાં આપણે સ્વર્ગલોકને બી આવી ગયું અને એનાથી બી આપણે જો સરસ મજાની ગતિ આપણે કરીએ તો આપણે વૈકુંઠ લોક અને કૃષ્ણ લોક તરફ બી પહોંચી શકીએ છીએ. નહીં તો પછી આપણે ડેફિનેટલી આપણે જીવનને આપણે બદનામી અને દુર્ગતિ કરીએ છીએ અથવા અધોગતિ તરફ આપણે લઈ જઈએ છીએ. તો આ એક જ શ્લોકમાંથી આપણને ઘણું બધું લર્નિંગ મળે છે. હવે આપણે જોઈએ આ આપણે ઓલરેડી સમજી લીધું કે આપણે ભગવાન શું કામે કહીએ છીએ એનું ઐશ્વર્ય માટે સમજી ગયા અને ત્યાગ ભાવના જે છે એ સૌથી મહત્વની છે કે જેના દ્વારા આપણે એને ભગવાન આપણે જાણીએ છીએ અને કહી શકીએ છીએ. હવે 7મો શ્લોકમાં પણ આપણને બહુ સરસ સમજવાનું છે. આ અધ્યાય થોડોક મોટો છે, ઘણા બધા ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે અને બહુ અગત્યનો અધ્યાય છે. તો કદાચ હું આપનો 5 થી 10 મિનિટ છેલ્લે વધારે ટાઈમ લઈશ. આપ સર્વેને વિનંતી કે પ્લીઝ મારી સાથે રહેજો. હવે 7મા શ્લોકમાં અર્જુન બોલે છે કાર્પણ્ય દોષ ઉપહત સ્વભાવ પશ્યામિતમ ધર્મ સંમોઢ ચેતા યશ્રેયસ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શાત શિષ્યતે અહમ સાધિ મામ ત્વમ પ્રપન્નમ. એટલે કે અહીંયા અર્જુન છે ને હવે ટોટલ શરણાગતિ લે છે. હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તેનું ચોક્કસ કથન કરો. એટલે કે સૌથી પહેલા તો ટોટલ શરણાગતિ લીધી. શરણાગતિ પણ પોતાની જે વીકનેસ છે, પોતાની જે દુર્બળતા જે છે, પોતાની જે કમજોરી છે એ બધી એડમિટ કરી લીધી કે ભાઈ હું અત્યારે ટોટલી દુર્બળતાથી છું અને મારું કર્તવ્ય ભૂલી ગયો છું. એ બધું પોતાની ભૂલોને બધી એડમિટ કરે છે અને પછી કે છે હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, મને ઉપદેશ આપવાની કૃપા કરો. અહીંયા છે ને આપણે 3 કેરેક્ટરિસ્ટિક સમજી લઈએ શિષ્યના કે જે આપણને અર્જુન દેખાડે છે આ શ્લોક દ્વારા. સૌ પ્રથમ તો એ જ્ઞાન મેળવવા માટે પોતાની ટોટલી શરણાગતિ આપે છે ભગવાન શ્રી કૃષ્ણને. કેવું સરસ ઘૂંટણે નમી જાય છે, ભગવાનના પગે પડે છે, હાથ જોડે છે અને પોતાની જે કમજોરી છે બધી એડમિટ કરે છે. કોઈ જાતનો ઈગો નથી, કોઈ જાતનો અહંકાર નથી, કાંઈ નથી અને ટોટલ શરણાઈ જાય છે. તો આ શિષ્યના એક સારા શિષ્યના સૌથી પહેલો સરસ મજાની કેરેક્ટરિસ્ટિક છે કે ભાઈ ટોટલ ભાવે આપણે શરણાગતિ લેવાની. પછી શું છે આપણે સામેવાળાને જેની પાસેથી આપણે શરણાગતિ લેતા હોય એને આપણે વિનંતી કરવાની કે આપ મને એ જ્ઞાન પ્રદાન કરો. જેમ અહીંયા અર્જુન કહે છે કે મને ઉપદેશ આપવાની કૃપા કરો. એટલે ભગવાન શ્રી કૃષ્ણને રિક્વેસ્ટ કરે છે કે મને તમે જ્ઞાન આપો. અને બીજું એક પછી આપણે ત્રીજી કેરેક્ટરિસ્ટિક છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાન આપવાનું પ્રદાન કરે છે તો જે એના મનમાં કન્ફ્યુઝન થાય છે, ડાઉટ થાય છે તો એના માટે પ્રશ્ન પૂછે છે અને ક્લેરિફિકેશન માંગે છે. તો આ પણ એક શિષ્યના બહુ સરસ મજાની કેરેક્ટરિસ્ટિક છે કે સવાલ પૂછવા જોઈએ. હવે આપણે જોઈએ આ જ રીતે 3 કેરેક્ટરિસ્ટિક સારા ગુરુની બી છે. સૌ પ્રથમ તો જ્યારે શિષ્યની શરણાગતિ લે ત્યારે એને પણ એવો વિનમ્ર ભાવથી એની શરણાગતિ સ્વીકારવી જોઈએ અને પોતે પણ જ્યારે વિધાઉટ એને કોઈ અહંકાર કે ઈગો વગર આપણે એને જ્ઞાન પ્રદાન કરવું જોઈએ. જ્યારે એ બીજી વિનંતી કરે કે મને આપ જ્ઞાન પ્રદાન કરો તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એની શરણાગતિ સ્વીકારે છે અને નમ્ર ભાવે એને પણ બધું જ્ઞાન પ્રદાન કરે છે. અને ત્રીજી કેરેક્ટરિસ્ટિક છે ગુરુ તરીકે જ્યારે કોઈ શિષ્ય પ્રશ્ન પૂછે ત્યારે એને બને ત્યાં સુધી એનો સંતોષકારક પહેલા તો સવાલ એનો શાંતિથી સાંભળવાનો, સવાલ શાંતિથી સાંભળીને એનો સંતોષકારક બને ત્યાં સુધી એને જવાબ આપવાનો. તો આ રીતે 3 કેરેક્ટરિસ્ટિક સારા શિષ્યની છે અને 3 કેરેક્ટરિસ્ટિક એવી રીતે સારા ગુરુની પણ છે જે આપણને અહીંયા બહુ સરસ રીતે આપણને સમજાઈ જાય છે. હવે અહીંયા અર્જુન બીજું એક વર્ડ વાપરે છે કે ભાઈ હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય. હવે અર્જુને કલ્યાણકારી એમ કેમ કીધું? એ એમ બી તો કહી શકતો હતો કે જે મારા માટે લાભદાયક હોય, મારા માટે ફાયદાકારક હોય.
કે ભાઈ મારા માટે કલ્યાણકારી કેમ કીધું? તો અહીંયા છે ને આપણે બહુ સરસ ચીજ એ પણ સમજવાની છે કે ભાઈ જ્યારે અર્જુનને બધું પોતે મોહગ્રસ્ત ને બધું થઈ ગયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને શું કહે છે કે બીજા શ્લોકમાં કે તું આવી મલિનતાથી કેમ પીડાણો છો? અને એવા જે બુદ્ધિશાળી માણસ હોય છે અથવા તો જે સારા માણસ હોય છે, જેને જ્ઞાન હોય છે, એ આવી મલિનતામાં આવતા નથી. અને જે પોતાનું જીવનનું મૂલ્ય જાણે છે એ આવી મલિનતામાં ફસાતા નથી. એટલા માટે અર્જુન કહે છે કે મારા કલ્યાણકારી માટે કહો. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે શું કહે છે કે એવા લોકો ઉચ્ચતર લોકમાં નથી જતા પણ પોતાની બદનામી કરે છે. એટલા માટે અર્જુન અહીંયા કહે છે કે ભાઈ મારા કલ્યાણ માટે મને તમે બતાવો, નહીં કે મારા ફાયદા માટે કે મારા આપણે કોઈ મને નફો નુકસાન કે એવા માટે નહીં, પણ જે મારા માટે કલ્યાણકારી હોય, જે મને ઉચ્ચતર લોકમાં લઈ જાય, અને એના માટે તમે મને એવું જ્ઞાન પ્રદાન કરો. તો આમાં બી આપણને 2-3 ચીજ બહુ સરસ મજાની શીખવા મળે છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં શું કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. જે મુલ્લામાં ભગવાન હુઆ છે, આમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. બે ચીજ વેદ વ્યાસ મુનિ વાપર્યા છે ભગવાન શ્રી કૃષ્ણને સંબોધવા માટે. તું વિદ્વતા ભરી વાતો કરે છે. હવે વિદ્વતા ભરી વાતો શું કામે કરે છે? એટલા માટે શું કામે કીધું? કારણ કે અર્જુન ત્યારે ઘણી બધી કૌટુંબિક પરંપરા છે, પોતે પાપ કરવા જઈ રહ્યો છે. આ બધા મોટા મોટા પંડિત હોય ને, મોટા જ્ઞાની માણસો હોય, એવી રીતે એ ટાઈપથી બિહેવ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણને સમજાવવાની કોશિશ કરે છે કે આપણે યુદ્ધ ન કરવું જોઈએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ ડેફિનેશન આપે છે વિદ્વાન માણસની, કે જેઓ વિદ્વાન હોય છે એ લોકો જીવિત કે મૃત્યુ માટે કોઈ શોક કરતા નથી. હવે અહીંયા એક આપણે નાનકડો દાખલો લઈએ. માની લો કોઈ ચીજ કોઈનો આપણે જન્મ થયો હોય, કોઈને ત્યાં નવું બાળક ને આવ્યું હોય અને બધા એના ફર્સ્ટ બર્થડે ને બધું સેલિબ્રેટ કરવા જાય તો બધા એને ત્યાં જાય અને ગિફ્ટ નહીં આપે. તો હવે બહુ એન્જોયમેન્ટ વાળી અને બહુ ખુશી વાળો માહોલ હોય ને બધું હોય. તો એ શું હંમેશા રહેવાનો છે? અમુક ક્ષણ માટે છે, અથવા તો અમુક કલાક માટે છે, પછી ખતમ થઈ ગયું, બધા ઘરે વયા ગયા, વાર્તા પૂરી. કથા તો માની લો કોઈનો લગ્ન પ્રસંગ છે, બહુ સરસ રીતે સેલિબ્રેટ કર્યું, બહુ સારો બેન્ક્વેટ હોલ બુક કર્યો, બહુ સારો ખાવાનું પીવાનું બધું કર્યું, ઠીક છે. બધા માણસોને બોલાવ્યા, બધા માણસો કેટલી વાર માટે? 1-2 દિવસ 2 દિવસ માટે યાદ કરશે કે થોડાક વખત માટે હા ભાઈ બહુ સારું લગ્ન રીતે કર્યા, બહુ સરસ રીતે બધી સગવડ હતી, બહુ સારું ખાવા પીવાનું હતું, બધું હતું, પછી ભૂલાઈ ગયું. પછી એવી જ રીતે હવે ઉલટો દાખલો લઈએ આપણે બીજો. માની લો કોઈકની કોઈક જગ્યાએ કોઈ મરી ગયું, કોઈકનું અવસાન થઈ ગયું, તો એની શોક સભામાં ગયા ને બધું કર્યું. તો હવે કોઈ જે બધા ગયા છે એ કેટલા દિવસ સુધી યાદ કરશે કે ભાઈ ઓલા માણસ હતા? 1 દિવસ 2 દિવસ 5 દિવસ 10 દિવસ, પછી શું થવાનું? પછી એ બી ભૂલી જવાના છે ને. જે મારું લગ્ન પ્રસંગ ને જન્મદિવસ ને બધું ભૂલી ગયા, એવી રીતે આ બી ભૂલી જવાના છે. એને કે આખી જિંદગી તો એ રોવાના નથી કે ભાઈ આખી જિંદગી શોક સભામાં જવાનું, આખી જિંદગી રોવાનું, એટલે બધું ટેમ્પરરી છે. એટલે કે જે માણસ જ્ઞાની હોય છે તેઓ જીવિત કે મૃત માટે કોઈ જાતનો કોઈ શોક કરતા નથી. હવે આમાં આપણે એક નાનકડી સ્ટોરી લઈએ. એક માની લો કોઈ વિદ્વાન માણસ હતો કે ભાઈ એ ગામમાં છે ને એ સારો એવો વિદ્વાન હતો. હવે એ ગામમાં જ્યારે બી કોઈનો બી છોકરાનો જન્મ થાય ને ત્યારે એ માણસ ત્યાં જઈને છે ને રોવા માંડે. શું કામ એ રોવા માંડે? એ બધા તો આવ્યા છે, ખુશી કરે છે, સરસ મજાનું બાળક જન્મ્યું છે, આ જન્મ્યું છે, બધા સેલિબ્રેટ કરે છે, પણ આ જે વિદ્વાન માણસ હતો એ ત્યાં જઈને રોવા માંડે. હવે એકવાર એને કોઈકને ઈચ્છા થાય છે કે ચાલે પૂછવું તો છે કે શું કામ એ રોવે છે? તો કે ભાઈ આ જે બાળક જન્મ્યો છે, ઓલો વિદ્વાન માણસ જવાબ આપે છે કે ભાઈ આ જે માણસ જન્મ્યો છે એ પાછો મરવાનો તો છે જ ને એક ને એક દિવસ, એ કઈ અમર તો છે નહીં, તો પછી હું અત્યારે જ રોઈ લઉં છું. એટલે કે આપણે જેવો આ ભૌતિક દુનિયામાં જન્મ લીધો છે, આપણે તરત ને તરત છે ને એક લાઈનમાં આપણે ઉભા રહી ગયા છે. હવે એ જે લાઈન જે છે ને એ શેની લાઈન છે શું ખબર? બધાની એક કન્ટિન્યુઅસ એક તરફ જવાની છે. બધા એક દિવસ તો જવાનું જ છે. હવે એ લાઈનમાં જે છે ને કોઈ જાતને કોઈ એને મોનિટર બી નથી કરતું કે કોણ લાઈનમાં કોણ ક્યાં આવવું, પણ બધા માણસો છે ને એ ઓટોમેટિકલી લાઈનમાં ગોઠવાઈ જાય છે. ગોઠવાઈ ગયા પછી પોતાનો જેમ જેમ નંબર આવે એ કન્ટિન્યુઅસ એમાં પાછો જાતો જ રહે છે. એટલે કે એન્ડલેસ લાઈન છે એવી રીતે. તો આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે કે ભાઈ જન્મ બી થવાનો છે, જન્મ થયા પછી પાછું એ જ લાઈનમાં ઉભું રહેવાનું છે, લાઈનમાં ઉભું રહીને પાછું મૃત્યુ બી થવાનું છે. તો પછી આના માટે શોક અને શેના માટે? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે કે ભાઈ જેનું જન્મ થયું છે મૃત્યુ થવાનું જ છે, એટલે કે એના માટે શોક કરવા જેવું કઈ છે નહીં. પછી ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે એવું ક્યારેય ન હતું કે ન રહ્યો હો
કે ન તું રહ્યો હોય, અથવા તો બીજા બધા રાજાઓ ના રહ્યા હોય. અહીંયા થોડુંક ગ્રામેટિકલ એવું ટાઈપિંગ મિસ્ટેક છે આપણે, કે ભાઈ એવું ક્યારેય ન હતું. એટલે કે અહીંયા ભગવાન શ્રી જે શ્લોક છે આપણે, ન ત્વેવાહમ જાતુ નાશમ ન ત્વમ નેમિ જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું કહેવાનો મતલબ છે કે ભાઈ એવું ક્યારેય ન હતું કે જ્યારે હું નહોતો કે તું નહોતો, અથવા જો આ બીજા બધા રાજાઓ પણ ન રહ્યા હોય, અને એવું પણ નથી ભવિષ્યમાં કે આપણે બધા નહીં હોઈએ. હવે તરત અર્જુનને પ્રશ્ન થાય કે ઈ કેવી રીતે? આજે તો હું ત્યારે બાણ ચલાવું ને આ બધા મરી જાય તો બી તમે કહો છો કે પાછા ભવિષ્યમાં બી રહેવાના છે, અને પાછા તમે કહો છો કે મારા અને તારા જેવા ભૂતકાળમાં બી થઈ ગયા હતા, આવા બધા રાજાઓ બી ભૂતકાળમાં થઈ ગયા હતા, અને આજે પણ આપણે છીએ અને ભવિષ્યમાં બી રહેવાના છે. એ કેવી રીતે? એટલે ડેફિનેટલી આને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે 13મા શ્લોકમાં કે જેવી રીતે, હવે સમજો આપણે, આ શ્લોક બહુ સરસ છે અને આપણે સમજી લેશું ઘણું સરસ રહેશે. આપણે અહીંયાથી જ આપણે હવે આપણને છે ને, આપણે શરીર નથી પણ આત્મા છે એનું નોલેજ આ શ્લોકથી શરૂ થાય છે. આપણે કે જેવી રીતે દેહધારી આત્મા, તમે જોશો કે આત્મા વર્ડ અહીંયા પહેલી વાર આવ્યો. આત્મા આ વર્તમાન શરીરમાં કુમાર અવસ્થામાંથી યુવાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થામાં નિરંતર પસાર થતો રહે છે. તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ એવા પરિવર્તનથી મૂંઝાતો નથી. હવે આપણે આને સમજવા માટે એક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે ભાઈ માની લો એક નવજાત શિશુનો જન્મ થયો, પહેલા મહિને એનો ફોટો લીધો, બીજા મહિને એનો ફોટો લીધો, ત્રીજા મહિને ફોટો લીધો, ચોથા મહિને લીધો, એમ કરીને 12 મહિનાના 12 ફોટા લીધા. પછી હવે 1 વર્ષનો થઈ ગયો, હવે એવી રીતે બીજા વર્ષે ફોટો લીધો, ત્રીજા વર્ષે ફોટો લીધો, ચોથા વર્ષે ફોટો લીધો, અને માની લો આજની તારીખમાં એની 50 વર્ષની ઉંમર છે, એટલે કે 50 ફોટા એ લીધા, અને પહેલા આપણે લીધા 12 ફોટા, એટલે કે 50 ને 12 62 ફોટા આપણે એક લાઈનથી રાખ્યા. પહેલો મહિનો, બીજો મહિનો, ત્રીજો મહિનો, પહેલું વર્ષ, બીજું વર્ષ, 5મું વર્ષ, 10મું વર્ષ, 50મું વર્ષ. હવે એક માણસને આપણે અનનોન થર્ડ પર્સનને બોલાવ્યો કે ભાઈ તમે મને કહો તો કે ભાઈ આ તો પહેલા મહિનાનું જે બાળક જે છે અને આ 50મા વર્ષનો જે ફોટો જે છે એમાં તમને કઈ સિમિલરિટી કે કઈ દેખાય છે? બહુ જ ડિફિકલ્ટ છે કે એ માણસ કહેશે કે ભાઈ આ બંને આ તો એક જ છે, કારણ કે લાગે જ નહીં. કારણ કે 1 મહિનાના બાળકનો ફોટો કેવો હોય અને 50 વર્ષના માણસનો ફોટો કેવો હોય? ભલે એક જ માણસનો ફોટો છે પણ એક તો લાગે જ નહીં. એકદમ કોઈ અજાણ માણસને 2 ફોટા દેખાડો તો એ કહેશે જ નહીં કે ના ભાઈ મને તો કઈ ખબર નથી પડતી, આ તો બાળક છે અને આ તો વૃદ્ધ એવો 50 વર્ષનો આધેડ વયનો માણસ છે. આ મને હું કેવી રીતે કહી શકું કે આ બંને એક છે? પણ હવે જેનો ફોટો હશે ને એ તરત કહેશે કે આ ફોટો મારો છે, આ ફોટો બી મારો છે, આ ફોટો બી મારો છે, આ ફોટો બી મારો છે. બધા ફોટાને કહેશે મારો છે, મારો છે, મારો છે. કેવી રીતે ભાઈ? ઓલા માણસે તો કીધું કે ભાઈ આ બંનેમાં તો શરીરમાં તો ઘણો બધો ડિફરન્સ છે, આસમાન જમીનનો. આ બાળકનો ને આ 50 વર્ષના માણસનો કેવી રીતે તારો હોય? અને તું કહેશ કે ભાઈ આ મારો ફોટો, આ મારો ફોટો, બધા મારા ફોટા કહેશ. તો હવે અહીંયા જે છે આપણે સમજવા જેવી વાત છે કે આપણે જ્યારે કહીએ છીએ કે આ ફોટો મારો છે, આ ફોટો મારો છે, તો આપણે કોણ શું કહે છે? આ મારો છે, આ મારો છે. આપણે એમ નથી કહેતા કે આ હું છું, આ હું છું, આ હું છું. આપણે એમ જ કહીએ છીએ ને કે આ ફોટો મારો છે, આ ફોટો મારો છે. આપણે એમ નથી કહેતા કે આ હું છું, આ હું છું એવી રીતે. તો હવે અહીંયા જે મારો જે આપણે કહીએ છીએ, મારું કોણ? તો મારું જે છે એ આપણે આત્મા છે. આપણે જે અંદરથી આત્મા કહે છે ને એ આત્મા બોલે છે કે ભાઈ આ ફોટો મારો છે. આત્મા કહે છે કે ભાઈ આ ફોટો મારો છે, કારણ કે હું પોતે તો સામે ઉભો છું. હું તો કઈ કહેતો કે ભાઈ હું તો એમ નથી કહેતો કે આ હું છું, આ હું છું એવી રીતે. તો આ રીતે આપણે કહી શકીએ કે આપણી અંદર જે આત્મા જે છે એ હંમેશા કોઈ દી ચેન્જ નથી થતી, બોડી ભલે ચેન્જ થાય છે. હવે આપણે થોડુંક આને સાયન્ટિફિકલી સમજી લઈએ. આપણા શરીરની અંદર કોષો હોય છે, એટલે કે સેલ્સ હોય છે. હવે દરેક સેકન્ડે હજારો સેલ આપણી બોડીની અંદર મરે છે અને હજારો સેલ નવા જન્મે છે. એટલે કે આપણે કહી શકીએ આપણું જે શરીર જે છે ને દરેક ક્ષણે ક્ષણે મરે છે અને ક્ષણે ક્ષણે પુનઃનિર્માણ થાય છે. અને ટોટલી 7 વર્ષની જે સાયન્ટિફિક સાયકલ હોય છે, દર 7 વર્ષે તો આપણું આખું બોડી ચેન્જ થઈ જાય છે. એટલે કે માની લો 50 વર્ષમાં આપણે પહેલા વર્ષનો અને 7મા વર્ષનો ફોટો જોઈએ ને ઘણું ચેન્જ લાગે. પછી આપણે બીજું 14મા વર્ષે ફોટો જોઈએ, 21મા વર્ષે ફોટો જોઈએ, તો દર 7 વર્ષે આપણને ઘણા બધા ચેન્જીસ એ માણસની બોડીમાં દેખાશે. તો ડેફિનેટલી આ બધા એની 50 વર્ષની સાયકલમાં એના બોડી ડેફિનેટલી ચેન્જ થાય છે, સેકન્ડે સેકન્ડે ચેન્જ થાય છે. અને 7 વર્ષે તો આખું બોડી એકવાર નવું જ થઈ જાય છે એવી રીતે. પણ એની અંદર જે આત્મા જે છે એ સેમ નો સેમ રહે છે. એટલા જ માટે એ કહે છે હંમેશા કે આ હું છું, આ મારો ફોટો છે, આ મારો ફોટો છે, આ મારો ફોટો છે, એવી રીતે આપણે કહે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ સમજાવે છે કે જેવી રીતે આત્મા
આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થા સુધી પછી વૃદ્ધાવસ્થામાં નિરંતર પસાર થતો રહે છે. એ બધા પહેલા મહિનાથી લઈને 50 વર્ષ સુધી બધામાં આત્મા પસાર થયો છે. અને તેવી જ રીતે જ્યારે એ શરીર મૃત્યુ પામે છે ત્યારે એ આત્મા બીજા શરીરમાં પ્રવેશી જાય છે. અને જ્યારે એ બીજા શરીરમાં પ્રવેશે ત્યારે જે ધીર પુરુષ હોય છે એ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી, કારણ કે આત્મા માટે તો એ હવે શરીર નકામું થઈ ગયું, એ શરીર તો મરી ગયું, એ બીજા શરીરમાં પ્રવેશી ગયો. અને જે ધીર પુરુષ છે બધી આખી પ્રોસેસ જાણે છે કે એની અંદર જે આત્મા છે અમર છે, અવિનાશી છે, અને એ બીજા શરીરમાં અત્યારે પ્રવેશી થઈ ગયો છે અને શરીર જે છે અહીંયા નાશ પામ્યો છે. એટલે કે આવા પરિવર્તનથી જરાય કોઈ દી મૂંઝાતો નથી. જે મૂલો માણસ હતો ને કે ભાઈ ત્યાં જઈને જન્મ થાય ને ત્યાં જ રોવા વયો જતો હતો, એવી રીતે એનાથી એને કઈ ફરક પડતો નથી કે ભાઈ આજે જન્મો છે કાલે મરવાનો જ છે ને, તો એડવાન્સમાં જઈને રોવા વયો જતો હતો. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણે શરીર નથી પણ આત્મા છીએ. હજી થોડું ઘણું ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે ક્લિયર કરે છે. 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુના આવવા તથા જવા સમાન છે. હવે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાની સરખામણી અને કમ્પેરિઝન દ્વારા સમજાવે છે. આ પણ એક છે ને બહુ સરસ મજાના આપણે કહી શકીએ ને ગુરુની એક નિશાની છે કે જ્યાં જ્યાં દ્રષ્ટાંત હોઈ શકે દ્રષ્ટાંત આપવા, કે જ્યાં કમ્પેરિઝન આપવાની હોય કમ્પેરિઝન આપવાની, અને જ્યાં હોઈ શકે ત્યાં સ્વ આચરણ કરીને બી સમજાવવાનું હોય ત્યાં એ રીતે પણ પોતાનો દાખલો આપીને સમજાવી શકે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુનને સુખ અને દુઃખ હતું ને, કરુણા એટલે કે ભાઈ દુઃખિત થઈ ગયો, મોહિત થઈ ગયો, તો એના સોલ્યુશન તરીકે જ કહે છે કે સુખ અને દુઃખનું તો ક્ષણિક આવવું અને જવું છે. જેમ આપણે સિઝન ચેન્જ થાય એવી રીતે કે ભાઈ શિયાળો અને ઉનાળાના ઋતુને આવવા અને જવા સમાન છે. કે ભાઈ આજે માની લો તને લાગે છે કે હું મારી જશે એટલે દુઃખ થશે, તો દુઃખ તો થોડીક વાર ટેમ્પરરી છે. પાછું શું છે, પાછું કોઈ બીજી આપણે ચીજમાં એમાં ઇન્વોલ્વ થઈ જાય તો આપણને પાછું સુખ લાગે, અને પાછું જેમ શિયાળો અને ગરમી ચેન્જ થતી રહે એમ સુખ અને દુઃખ કન્ટિન્યુઅસલી ચેન્જ થતું જ રહેવાનું છે. પછી કે છે, હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયનો ભૂતાનીમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણનું કારણ બી બતાવે છે કે આ સુખ દુઃખનું કારણ શું છે. પેલા તો કમ્પેરિઝન આપી કે સિઝન પ્રમાણે આવે છે ને જાય છે, અને હવે એનું કારણ શું છે તો કે ભાઈ એ આપણે ઇન્દ્રિયોના વિષયોને ઇન્દ્રિયોના ભોગમાંથી એ જન્મે છે, અને એને માટે આપણે માણસે સહન કરતા શીખી જવું જોઈએ. મનુષ્ય તેમને અવશ્ય અસ્વસ્થ થયા વિના એટલે કે જરાય ડિસ્ટર્બ થયા વિના સહન કરતા અવશ્ય શીખી જવું જોઈએ. એટલે કે સુખ અને દુઃખ તો આવવાના જ છે, સિઝનની જેમ ચેન્જ થવાના જ છે. વર્ષમાં જેમ 6 ઋતુ હોય એવી રીતે દરેક રીતે ચેન્જ થવાની જ છે. તો સુખ અને દુઃખ બી આપણી લાઈફમાં કન્ટિન્યુઅસલી સાયકલની જેમ ચાલવાના જ છે. આપણે જસ્ટ ક્યારેક કોઈ એવો કપરો સમય આવે તો એની સાથે એડજસ્ટ કરી લેવાનું છે અને એને સહન કરતા આપણે શીખી લેવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે. હજી ઓર આગળ સમજાવતા કે છે 20મા શ્લોકમાં હવે પાછા આત્મા ઉપર આવી જાય છે. એટલે કે આમ સરસ મજાની એક સેન્ડવિચ ટેકનિક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આત્માનું જ્ઞાન બી દેતા જાય છે અને અર્જુનને પાછું થોડોક શાંત બી પાડતા જાય છે કે આવી રીતે બધું છે. પછી 20મા શ્લોકમાં કહે છે, આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ નથી. હવે અહીંયાથી છે ને લગભગ ટોટલ 21 કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આત્મા માટે. આપણે જે મુખ્ય શ્લોક લેવાના છે જોઈએ એમાં કેટલી કેરેક્ટરિસ્ટિક્સ કવર થાય છે. પર્ટિક્યુલરલી આ શ્લોકમાં 4 કેરેક્ટરિસ્ટિક્સ આત્માની કવર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી, એટલે કે અવિનાશી છે. તે ક્યારેય જન્મ ન હતો, એટલે કે કોઈ દિવસ એનો જન્મ નહોતો થયો અને જન્મ લેતો બી નથી અને જન્મવાનો બી નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી અને પુરાતન છે. આ 4 કેરેક્ટરિસ્ટિક્સ આમાં આવે છે. જ્યારે શરીર હણાઈ જાય છે ત્યારે તે હણાતો નથી. એટલે કે હવે અર્જુનને એકદમ સિમ્પલ લેંગ્વેજમાં સમજાવે છે કે તું માની લો બાણ છોડીશ અને આ લોકો બધા હણાઈ બી ગયા, બધા મરી બી ગયા, તો બી એની અંદર જે આત્માનો વાસ છે એ કોઈ દી હણાવવાનો નથી, કારણ કે કોઈ દી જન્મો નહોતો અને જન્મવાનો બી નથી. શું કામે તો કે ભાઈ અજન્મ, સનાતન, ચિરસ્થાયી અને પુરાતન છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અમને અર્જુનને સમજાવે છે અને એના સુખ દુઃખનું કારણ બી એને સમજાવે છે કે તારે તો એની સાથે એડજસ્ટ કરવું પડશે અને થોડું ઘણું સહન કરવું જ પડશે. હવે જે આપણે આત્મા જે છે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાની કમ્પેરિઝન આપે છે. એ 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો ત્યજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે.
હવે આપણે શું છે, કપડા આપણે આપણી બોડીના સાઇઝ પ્રમાણે, ફેશન પ્રમાણે, ટ્રેન્ડ પ્રમાણે, આપણી ચોઈસ પ્રમાણે અને જે પ્રમાણે બધા હોય એ પ્રમાણે આપણે પહેરતા હોઈએ. અથવા તો ક્યારેક જૂના કપડા થાય આપણે કાઢીને ફેંકી દઈએ, આઉટડેટેડ થઈ ગયા પહેરવાનું બંધ કરી દઈએ. તો એવી જ રીતે પણ જ્યારે આપણું એક આત્મા જૂના શરીર જ્યારે આઉટડેટેડ થઈ ગયું હોય, વૃદ્ધ થઈ ગયું હોય, કોઈ બીમારીથી નાશ પામે, એવી જ રીતે એ આત્મા બી એ શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણે આપણા શરીર માટે કપડાં ચેન્જ કરીએ છીએ, એમ આપણું જે શરીર જે છે ને એ આત્મા માટે એક જાતનું કપડું જ છે, બીજા એનાથી વધારે કાંઈ નથી આપણે. અને એવી રીતે પછી જ્યારે એ આપણું શરીર નકામું થઈ જાય છે અને ત્યાગીએ છીએ આપણે, ત્યારે એ આત્મા છોડીને બીજા નવા શરીરમાં વહી જાય છે, જેમ આપણે કપડાં ચેન્જ કર્યા એવી રીતે. બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ આપ સૌને બધાને મ્યુટ કરી દેજો જેથી ડિસ્ટર્બ ન થાય. તો હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે કે ભાઈ જેવી રીતે આપણે આપણા કપડા બદલીએ છીએ એવી રીતે આત્મા માટે આપણું શરીર કપડું છે, એ કપડું બી ચેન્જ કરી લે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે, પછી હજી બીજી 4 કેરેક્ટરિસ્ટિક્સ આમાં ભગવાન શ્રી કૃષ્ણ આત્માની બતાવે છે. ઓલ્ટરનેટ ભગવાન સ્વિચ કરતા રહે છે કે પેલા થોડુંક સમજાવે છે, પાછું આત્મા ઉપર આવે છે, પાછું થોડુંક સમજાવે છે, પાછું આત્મા ઉપર આવે છે, એવી રીતે. પછી 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ આત્માને ના કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી પીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે કે ત્યારે શું છે, અર્જુન પાસે એવા શસ્ત્ર હતા. પ્લીઝ આપ સૌ બધાને મ્યુટ કરી દો ને. મ્યુટ કરું છું તો કેમ અવાજ આવે છે બંને. ત્યારે અર્જુન પાસે એવા બધા શસ્ત્રો હતા કે માની લો એક એવું શસ્ત્ર છોડે કે જેમાંથી અગ્નિ નીકળે. તો હવે જેમ કે અર્જુનને થાય કે ભાઈ ચાલો હું તો એવા જ બધા પાવરફુલ શસ્ત્ર છોડવાનું છે કે ભાઈ બધાના હૃદયમાંથી આર પાર થઈ જશે, તો પછી આત્માને બી તો કાપીને નીકળી જાય. તો એ માટે ભગવાન શ્રી કૃષ્ણ એને સમજાવે છે કે એવું કોઈ શસ્ત્ર નથી કે જે એ આત્માને છેદી શકે અથવા આત્માના નાના નાના ટુકડા કરી શકે. કોઈ એને આરપાર કરી શકતું નથી. હવે એવો અગ્નિસ્ત્ર નામનું અગ્નિવાળું શસ્ત્ર ચલાવ્યું માની લો અર્જુને, તો શું આત્મા બળી જાય નથી? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે ભાઈ અગ્નિથી બાળી બી શકાતું નથી. પછી પાણીથી ભીંજવાનું, માની લો એવું પાણી વાળું શસ્ત્ર કે કોઈ અર્જુને ચલાવ્યું કે બધું ત્યાં વર્ષા નહીં થઈ તો એનાથી બી એને એમ લાગે ચાલો વરસાદી ભીંજવી દઈએ ને, ભીંજવીને પછી એને કાપી દઈએ એવી ટાઈપ. એટલે કે પાણીથી એને ભીંજવી બી શકાતું નથી અને પવનથી એને સૂકવી બી શકાતું નથી. એટલે કે આ પણ આપણે આત્માની બીજી 4 કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે કોઈ એને શસ્ત્ર કાપી શકતું નથી, અગ્નિ બાળી શકતું નથી, પવન સૂકવી શકતું નથી અને વર્ષા એને ભીંજવી શકતી નથી. એટલે આ દ્વારા બી અર્જુનને એમ લાગે છે કે મારા શસ્ત્રની બી આત્મા ઉપર કોઈ અસર થશે નહીં અને બધી આત્મા પાછી એઝ ઇટ ઇઝ રહેવાની છે, શરીર ભલે નાશ પામે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી 28મા શ્લોકમાં કહે છે, આટલું બધું સમજાવ્યા પછી હવે પાછી એની મનસ્થિતિ ઉપર આવે છે કે હજી અર્જુન શું વિચારે છે મને જોવા તો દે. એટલા માટે એને કહે છે કે હે મહાબાહુ, જો તો એમ વિચારતો હોય કે આત્મા અથવા તો જીવનના લક્ષણો સદા જન્મે અને હંમેશને માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કારણ નથી. દેટ મીન્સ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક સિમ્પલ લેંગ્વેજમાં કહે છે કે જો તું એમ વિચારતો કે આત્મા જન્મે છે, સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણને સમજાવી દીધું કે આત્મા અજન્મા છે અને કોઈ દી જન્મ લેવાની બી નથી. અને પછી એ બી કહી દીધું કે કોઈ પ્રકારે એનો નાશ બી થઈ શકતો નથી. જેમ છતાં બી અર્જુન માની લો એમ વિચારતો હોય કે ભાઈ આત્મા જન્મી છે, એટલે કે જેમ માણસ જન્મે છે એવી રીતે, અને હંમેશા માટે મૃત્યુ પામે છે જેમ શરીર મૃત્યુ પામે છે એવી રીતે. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું બી તારે શું કામ એના માટે શોક કરવાનો, કે ભાઈ જે ચીજ તારી પાસે આજે છે અને હંમેશ માટે વહી જવાની છે અથવા વહી ગઈ અને તારી પાસે કોઈ દી પાછી આવવાની નથી, તો તું શું કામ શોક કરીશ. સરસ રીતે સમજાવે છે, જે હકીકતમાં છે નહીં પણ એના માટે એની મનસ્થિતિ સમજાવવા માટે એને કહે છે કે ભાઈ માની લો આજે ભીષ્મ પિતામહ છે તારી સામે અને તું માની લો બાણ ચલાવીશ અને મરી જશે તારા હિસાબે અને હંમેશને માટે મૃત્યુ પામશે, તો પાછા તો આવવાના નથી, તો પછી હવે શોક શેના માટે? કોનો શોક? લ્યો, તો પછી શોક કરીને શું પાછા મળી જવાના છે, તો પછી શેનો શોક? એટલે એ રીતે સમજાવ્યું. પણ હવે એ ચીજ છે નહીં, એટલા માટે પાછું 30મા શ્લોકમાં ઓલ્ટરનેટ કરીને ભગવાન શ્રી કૃષ્ણ એકદમ આમ કે ને પાથી તેલ રેડીને અર્જુનને ટોટલી સરસ રીતે સમજાવી દે છે કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છે. એટલે કે એ ચીજ થવાની નથી આ શ્લોક પ્રમાણે. હવે 30મા શ્લોકમાં એ ચીજ ક્લિયર કરે છે ભગવાન શ્રી કૃષ્ણ કે હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે, એટલે કે કોઈ દી મૃત્યુ પામવાનો નથી અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી.
એટલે કે તારા કોઈ શસ્ત્રનો વધ નહીં કરી શકે. તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. એકદમ સિમ્પલ કહી દીધું. ધેટ મીન્સ હવે અહીંયા અર્જુન એકદમ સમજાઈ જાય છે કે ભાઈ આ જે આપણે જે શરીર જે છે એ નાશવંત જ છે ને એની અંદર આત્મા આપણો અમર જ છે. કોઈ દેનો કોઈ રીતે મારા કોઈ બાણ કે કોઈ એનું મારે નાશ કરવાનું નથી. તો પછી મારે શોક બી શું કામે કરવો? એટલે કે એના માટે શોક કરવાની બી કોઈ જરૂર નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એનું બધું એનું કરુણાના પ્રોબ્લેમનું સોલ્યુશન આપી દીધું, સરસ રીતે સમજાવીને કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો એના પહેલા પ્રશ્નનો જવાબ કમ્પ્લીટ થાય છે. તો આ બધી ચીજથી આપણે જો સમરાઈઝ કરીએ તો હવે આપણને શું સમજાય છે કે ભાઈ આપણે પણ જીવાત્મા છીએ અને આપણે શરીર નથી. જેને આપણે આટલું બધું ઇમ્પોર્ટન્સ આપીએ છીએ શરીરને, એ શરીરની કોઈ વેલ્યુ નથી, કાંઈ નથી. હા, એની અંદર જે જીવાત્મા જે છે એનું મૂલ્ય આપણે સમજવાનું છે. હવે એ મૂલ્ય બી આપણે આસ્તે આસ્તે હવે સમજીશું કે ભાઈ સૌથી પહેલા આપણા માઇન્ડમાંથી એ આપણે મનસ્થિતિ કાઢી લેવાની છે કે ભાઈ શરીર એકદમ કોઈ મતલબનું છે નહીં, એ નાશ પામવાનું છે એક દિવસ. હા, જ્યાં સુધી શરીર છે એની જે કાળજી લેવી જોઈએ કાળજી લેવાની છે, બરાબર છે. એમાં માટે બેદરકારી નથી કરવાની, કારણ કે શરીર હશે તો જ આપણે ભક્તિ કરી શકશું. શરીર નહીં હશે તો ભક્તિ બી ક્યાંથી કરી શકશું? પણ એની અંદર જે જીવાત્મા જે છે એને જ આપણે સમજવાની છે અને એનું જ આપણે મૂલ્યાંકન કરીને એને પ્રાપ્તિ માટે આપણે આગળ વધવાનું છે. તો આ થયો અર્જુનનો પહેલા પ્રશ્નનો જવાબ, જે ભગવાન શ્રી કૃષ્ણે બહુ સરસ રીતે આપ્યો. અને મેઇન જ્ઞાન આપણને આમાંથી આ જ છે, બીજા અધ્યાયમાંથી, કે ભાઈ આપણે શરીર નથી પણ આત્મા છીએ. બાકીના પ્રશ્નોનો બી આપણે ભગવાન શ્રી કૃષ્ણ જે જવાબ આપે છે એ પ્રમાણે લઈ લઈએ આપણે. હવે એનો બીજો પ્રશ્ન હતો કે ભાઈ મને કોઈ આનંદ નથી. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. 36મા શ્લોકમાં કહે છે, તારા દુશ્મનો ઘણા નિંદાકારક શબ્દોમાં તારું વર્ણન કરશે અને તારી ક્ષમતાને ઓછી ગણાવી તેની મશ્કરી કરશે. તમારા માટે આનાથી વધુ દુઃખદાયક બીજું શું હોઈ શકે? હવે અર્જુન એક ક્ષત્રિય હતો. હવે ક્ષત્રિયને જ્યારે કોઈ પણ લલકારે અથવા તો કોઈ પણ એને આપકી કે ને કે ભાઈ લલકાર ફેંકી કે ભાઈ તારે મારી સામે લડવું કે આમ કરવું તેમ કરવું. હવે એ ક્ષત્રિય માની લો એની લલકાર ન સાંભળે અને યુદ્ધ ભૂમિમાંથી ભાગવાનો કોઈને કોઈ રસ્તો માર્ગ અપનાવે તો શું કેવું કેટલું અપમાનજનક એના માટે થાય. અને સામેવાળા લોકો તો છે ને એ આવી તાક જોઈને જ બેઠા હોય કે આ વળી કેવો વીર, કેવો ક્ષત્રિય કે જે યુદ્ધ ભૂમિમાં જેને સામેવાળો લલકારે છે એ છોડીને જાય છે. અને એમાં સામે આવો જો દુર્યોધન જેવો દુશ્મન સામે હોય તો એ તો એકદમ તાકાત જોઈને બેઠો હોય કે ભાઈ ક્યારે અર્જુન આવી કે ગફલત કરે કે ક્યારે હું કરું ને બધું થાય. અને ત્યારે એ જો માની લાવે એની સામે 18 અક્ષરોની સેના હતી, પોતાની 7 અક્ષરોની હતી, સામેવાળાની 11 અક્ષરોની સેના હતી. ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય એ બધાને જોઈને અર્જુન આવી રીતે ભાગી જાય ત્યાંથી અને યુદ્ધ ન કરે તો એની કેવી સ્થિતિ થાય. અને બધા એના કેવા નિંદા રીતે હતા, કેવી ક્રિટિસાઇઝ એનું કરે, કેવા અપશબ્દો એના માટે બોલે. અને ક્ષત્રિય માટે આ બધા જે અપશબ્દો અને જે નિંદા હોય એ મૃત્યુ સમાન કહી શકીએ આપણે કે ભાઈ એના કરતા તો મૃત્યુ વધારે સારું. આ રીતે સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે અત્યારે જો તે તારો સ્વધર્મ નિભાવ્યો અને તે યુદ્ધ ભૂમિ છોડીને તું ભાગ્યો તો એનાથી ખરાબ સ્થિતિ તારા માટે કોઈ નહીં હશે અને એ આપણે બહુ જ દુઃખદાયક હશે અને એઝ ગુડ એઝ આપણે કહી શકીએ કે ભાઈ મૃત્યુ બરાબર થઈ શકે. હવે આ ચીજ સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ હજી ઓર એક શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. હવે ભગવાન શ્રી કૃષ્ણ એને શું છે, પહેલા તો એમ કહી દીધું કે ભાઈ ખરાબ છે, તારે સ્વધર્મ તારે નિભાવવો જ પડશે. હવે એ માની લો સ્વધર્મ નિભાવતા ભગવાન શ્રી કૃષ્ણને 2 રીઝન બતાવે છે કે કહે છે કે ભાઈ માની લો યુદ્ધ લડતા લડતા તું હણાઈ ગયો, તારું મૃત્યુ પામ્યું તો બી તું સ્વર્ગ પ્રાપ્ત કરીશ. અને માની લો તું જીતી ગયો તો ડેફિનેટલી આખું પૃથ્વી જે છે એનું આખું સામ્રાજ્ય તને મળશે અને એને તું સરસ મજાનું ભોગવી શકીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તારા તો બંને હાથમાં લાડવા છે, આમાં હારવાનું તો કઈ સવાલ જ નથી, અથવા તો દુઃખનો તો કોઈ સવાલ જ નથી, શોકનો કોઈ સવાલ જ નથી. તો પછી હવે તારે યુદ્ધ લડવું જ પડશે. એ રીતે એને સમજાવે છે કે ભાઈ તારે તારો સ્વધર્મ તો નિભાવવો જ પડશે. એટલે કે આનંદ ની બધાનું ભૂલી જા. પહેલા તો કેટલી તારી ટીકા થશે એ યાદ કર. પછી જો આનંદ તું વિચારતો હો તો આનંદ બી તારા માટે બંને રીતે આનંદ છે. તું મરી ગયો તો બી તને સ્વર્ગ મળવાનો છે, તો બી ત્યાં જઈને આનંદ ભોગવીશ, અને જીતી ગયો તો તું સામ્રાજ્ય ભોગવીશ પૃથ્વીલોકનું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે કે તારે સ્વધર્મ નિભાવીને તારે યુદ્ધ કરવું જ પડશે. આ એક પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને કહે છે કે જો તું હારી ગયો અને હણાઈ ગયો તો સ્વર્ગલોકમાં જઈશ, અને જો તું જીતી ગયો તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય રાજા તરીકે ભોગવીશ.
હવે ભગવાન શ્રી કૃષ્ણ એના ત્રીજા પ્રશ્નનો ઉત્તર આપે છે. ત્રીજો પ્રશ્ન શું હતો કે ભાઈ પોતે પાપ કરવા જઈ રહ્યો છે. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે કે આ પ્રયાસમાં કોઈ ખોટ અથવા ઘટાડો નથી અને આ માર્ગ પર થોડી પ્રગતિ કરવાથી કોઈ પણ વ્યક્તિ સૌથી ખતરનાક પ્રકારના ભયથી સુરક્ષિત થઈ જાય છે. હવે આપણે અહીંયા થોડુંક સમજી લઈએ કે ભાઈ પેલા શું કહે છે કે આ પ્રયાસમાં, આ પ્રયાસ એટલે કયો પ્રયાસ? આ પ્રયાસ એટલે કે સૌથી પહેલા તો સ્વધર્મનો પ્રયાસ, અને બીજો એ કે ભાઈ જયારે ભગવાને સૂચવેલા માર્ગ ઉપર આપણે ચાલતા હોઈએ એ પ્રયાસ આપણો. તો એ બે પ્રયાસમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ ખોટ અથવા ઘટાડો નથી. એટલે કે આના ઉપર જો તું ચાલ્યો તો તને ફાયદો જ ફાયદો છે. કોઈ જાતનો કોઈ તને ખોટ ના નફો નુકસાન જેવું કઈ છે ને, બધું હંમેશા ફાયદો જ ફાયદો છે. અને એમાં ઘટાડો બી નથી થતો. કારણ કે માની લો લડતા લડતા આપણે સ્વધર્મ નિભાવતા નિભાવતા મરી ગયો અથવા તો હણાઈ ગયો, તો સ્વર્ગલોક તો પહોંચ્યો, પણ પછી પાછો એના આવતા જન્મમાં બી એની આગલી જર્ની જે છે આધ્યાત્મિક જર્ની ત્યાંથી શરૂ કરી શકે છે. આ આપણે થોડુંક વધારે ડિટેલમાં આગલા અધ્યાયમાં બધામાં આપણે સમજશું. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ રીતે કહે છે કે એમાં ઘટાડો બી થતો નથી. જ્યારે એકવાર આધ્યાત્મિકનું બીજ રોપાઈ જાય છે, એ બીજ કોઈથી નાશ પામતું નથી, અને જે લેવલમાં આપણે એક જન્મમાં બીજ છોડ્યું હોય અને આગલા જન્મમાં આપણે ત્યાંથી જ આપણી પ્રગતિ શરૂ થાય છે, એમને કે એમાં ઘટાડો થાય છે. આ રીતેનો છે, પણ ડેફિનેટલી આપણે સરસ રીતે આગળમાં સમજશું આપણે. અને આ માર્ગ પર થોડી પ્રગતિ કરવાથી કોઈ પણ વ્યક્તિ, અને આ માર્ગ એટલે શેના માર્ગ? તો કે સ્વધર્મ માર્ગ અને પોતાના ભગવાને સૂચવેલા માર્ગ ઉપર થોડી પ્રગતિ કરવાથી કોઈ વ્યક્તિ સૌથી ખતરનાક પ્રકારના ભયથી સુરક્ષિત થઈ જાય છે. સૌથી ખતરનાક ભય કયો? આપણે ગઈકાલે બી સમજેલું હતું કે ભાઈ માણસને સૌથી મોટો ભય શેનો છે? તો કે મૃત્યુનો. કે ભાઈ મારું મૃત્યુ થશે તો પછી શું થશે, મારી અધોગતિ થશે કે મારો આવતો જન્મ શું થશે, એ બધું. સૌથી મોટામાં મોટો ડર માણસને આ જ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો આ રીતે તું તારા સ્વધર્મ ઉપર ચાલ્યો અને તે મારા સૂચવેલા કર્મ કર્યા, તો સૌથી ખતરનાક પ્રકારના ભયથી બી તું સુરક્ષિત થઈ જાય. એટલે કે એનાથી બી તને પ્રોટેક્શન મળી જશે, અને એનાથી બી તારે કોઈ ભય કરવાની જરૂર છે નહીં. એટલે કે તારે વિચારવાની જરૂર નથી કે મારી આગલી ગતિ શું થશે કે કેવી રીતે થશે એ બધું. હવે આના સંદર્ભમાં બે આપણે એક્ઝામ્પલ બી છે, જેમ કે હનુમાનજીએ ભગવાને સૂચવેલા રામ ભગવાનના માર્ગ ઉપર ચાલતા હતા, એમની સેવા કરવા માટે ચાલતા હતા. અને જયારે સીતા મૈયાને બચાવવા જાય છે, ત્યારે જેમાં રાવણની પૂંછડીએ આગ લગાડે છે, ત્યારે આખી લંકાની આગ લગાડી દે છે અને એને જલાવી દે છે. તો આ પણ એનો ભગવાનના રસ્તા ઉપર જ માર્ગ હતો. આમાં કોઈ જાતનું એને પાપ ચડે નહીં, અને ડેફિનેટલી એમાં કોઈ ક્ષતિ બી થતી નથી. અને બીજો એક એક્ઝામ્પલ છે આપણે અહીંયા વિભીષણનો, જે રાવણનો નાનો ભાઈ હતો. જ્યારે એને લાગે છે કે મારો ભાઈ ખોટું કરી રહ્યો છે, ત્યારે એ કુલ નાશનો અથવા તો કુલ દ્રોહીનો, દેશદ્રોહીનો બધા એના ઉપર આરોપ લાગે છે. તેમ છતાં બી છોડીને ભગવાન રામની શરણાગતિ લે છે, એમને સાથ આપે છે અને રાવણનો વધ કરાવે છે. અને આ રીતે આપણે કહી શકીએ કે એ લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણના ભગવાનના સૂચવેલા માર્ગ ઉપર ચાલ્યા. જેમ કે ત્યારે રામ અવતાર હતા, એટલે કે ભગવાન રામના સૂચવેલા માર્ગ ઉપર ચાલ્યા હનુમાનજી અને વિભીષણ બંને, અને એ લોકોની સદગતિ થઈ. અને એ લોકોની પણ કોઈ ઘટાડો ન થયો, અને કોઈ જાતનું એ લોકોને નુકસાન બી ન થયું, ક્ષતિ બી ન થયું, અને એ લોકો પણ આવા બધા જે ભય હતો એનાથી મુક્ત થઈ ગયા. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો ત્રીજો સવાલનો ત્રીજા પ્રશ્નનો ઉત્તર પૂરો થાય છે. હવે આ રીતે આપણે અત્યારે શોર્ટમાં લઈ લઈએ કે ભાઈ આવા કયા 6 અપરાધ છે કે જેની સામે આપણે કોઈ આપણને પાપ ચડતું નથી. સૌથી પહેલા તો આપણને કોઈ ઝેર આપીને મારવા માંગતું હોય, જેમ નાનપણમાં દુર્યોધને ભીમને ઝેર આપ્યું હતું. ઘરમાં આગ લગાડનાર, જેમ કે દુર્યોધને લાક્ષાગૃહમાં આગ લગાડીને કાવતરું રચ્યું અને બધાને મારવાની કોશિશ કરી. તો આજના સંદર્ભમાં બી ઘરમાં આગ લગાડનાર બે ટાઈપના હોઈ શકે. એવી કોઈ ફિઝિકલ આગ લગાડવા વાળું તો છે જ, પણ સાથે સાથે જે ઘરમાં કોઈ ઝઘડા કરાવતું હોય તો એ પણ આવો પાપ કરવા જઈ રહ્યા છે. તો એ પણ આપણે કહી શકીએ આપણે ઘરમાં આગ લગાડવાના છે. તો આવા બધા માણસોને પણ આપણે જો કે આપણે નાશ કરીએ તો કોઈ આપણને પાપ લાગતું નથી, કારણ કે એવા બધા માણસોથી આપણે દૂર રહેવું જોઈએ. પછી છે આપણે જીવલેણ હથિયારથી આપણો હુમલો. કોઈ આપણે એવા જીવલેણ હથિયારથી કે કોઈ ચાકુ છરી કે એવું કઈ લઈને આપણો હુમલો કરવા આવે તો એનો પણ આપણે જો નાશ કરીએ તો આપણને કોઈ પાપ લાગતું નથી. પછી આપણું ધન લૂંટનાર, એટલે કે બહુ કોઈ એવું કોઈ કરપ્શન કે આપણી સાથે કોઈ ચીટિંગબાજી કે ફ્રોડ કે એવું કઈ કરે તો એના માટે આપણું જે બધું હોય એનું ઝડપી લેવા માટે કરે તો. અને બીજાની જમીન પર કબજો મેળવી લેવો, ખોટા દસ્તાવેજ બનાવીને આ રીતે બધું કઈ કરી લેવું, તો આ બધા બી એવા પાપ છે.
અને છઠ્ઠું કે જે પત્નીનું અપહરણ કર્યું. જે પ્રમાણે કોઈની પત્નીનું કઈ અપહરણ કોઈ કરે અને એ પ્રમાણે કોઈને હુમલો કરે તો ડેફિનેટલી એમાં બી નાશ કરવામાં કોઈ પાપ લાગતું નથી. આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ થતું નથી, કારણ કે આ બધું આપણે કહી શકીએ કે ઇનડાયરેક્ટલી આપણા સેલ્ફ ડિફેન્સ માટે છે, સ્વ બચાવ માટે છે. હવે આપણે જોઈએ ચોથા પ્રશ્નનો, જે કૌટુંબિક પરંપરાઓ પર હતો. તેમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે સમજાવે છે કે વેદોમાં મુખ્યત્વે પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. સમસ્ત દ્વૈતો અને લાભ તથા સુરક્ષાથી બધી ચિંતાઓથી મુક્ત થઈને આત્મપ્રાણ બનો. સૌપ્રથમ પહેલી લાઈન આપણે સમજી લઈએ કે પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. હવે જે અર્જુનને બધું વિચારતો હતો અને જે બધું બહુ મોટું હાઇપ કરીને પ્રોજેક્ટેડ કરીને આપણે જે પ્રોબ્લેમ એને વિચાર્યો કે કૌટુંબિક પરંપરાઓ, સ્ત્રીઓ દૂષિત થાય, વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય, એની વસ્તી વધે, આપણા પિતૃનું પિંડદાન ન થાય, એ લોકો પણ દૂષિત થાય ને બધું હતું. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રકૃતિના 3 ગુણો છે, જે આપણે 14મા અધ્યાયમાં બહુ સરસ રીતે લેશું. અને દરેક માણસ છે ને એ પ્રકૃતિના ગુણો હેઠળ જ વર્તે છે. એટલે કે એમ નથી સમજવાનું કે ભાઈ મેં આમ કર્યું એટલે એને આમ કર્યું, મેં આમ ન કર્યું તો ઓલાએ આમ ન કર્યું, એવું નથી હોતું. દરેક માણસને જેમ જેમ કરવું હોય એ પ્રમાણેના પ્રકૃતિના ગુણો હેઠળ એ તો કરતો હોય છે. અને સમસ્ત દૈતો અને લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી મુક્ત થઈને આત્મપરાયણ બનો. એટલે કે આવા બધા લાભ, ફાયદા, નફો, નુકસાન, ઓલો આમ કરશે, આમ કરશે તો ઓલું આમ થશે, હું આ બધાને મારીશ તો ઓલા લોકો આમ થશે, એવું બધું કઈ તારે વિચારવાનું નથી કે લાભ શું થશે, ફેમિલીને સુરક્ષા કોણ કરશે, અથવા ડબલ માઇન્ડ કોણ થશે ને પિંડદાન કોણ કરશે, એવું બધું કઈ તારે વિચારવાનું જરૂર નથી. બધી ચિંતાઓથી તો મુક્ત થા અને આત્મપરાયણ બન. જેનું આત્માનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આપી દીધું, એટલા માટે હવે એને કહે છે આત્મપરાયણ બનો. અને પછી 46મા શ્લોકમાં એને એક્ઝામ્પલ દ્વારા ફરીથી સમજાવે છે. ઘણી બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ એવી બધી ચીજો સમજાવવા માટે એક્ઝામ્પલ અને કમ્પેરિઝનનો બહુ સરસ ઉપયોગ કર્યો છે કે જે આપણને બધું બહુ સરસ રીતે સમજાઈ જાય છે કે જે હેતુઓ એક નાના કુવાથી સારે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થાય જ છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટેનો વેદોનો સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. હવે આપણે અહીંયા છે ને સૌથી પહેલા આ એક્ઝામ્પલ લઈ લઈએ કે જે હેતુથી નાના નાના, માની લો નાના નાના કુવા હોય અથવા નાના નાના જે નળ હોય, માની લો જેમાંથી પાણી આવતું હોય આપણે, તો એ જે સારે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થાય છે. હવે એક મોટો વિશાળ જળાશય છે જેમાંથી આ બધા પાઇપલાઇન ને નળ ને આ ને નાના નાના કુવા ને બધું ભરાય છે. જેવો વિશાળ જળાશયમાં પાણી ભરાય એટલે ઓટોમેટિકલી બધામાં પાણી આવવાનું છે. જો એમાં જ પાણી ન હોય તો બાકી બધે ક્યાંય પાણી આવવાનું નથી. એવી જ રીતે અહીંયા જો અર્જુન આવે એવી રીતે સમાજ સામે દાખલો મૂકે કે પોતે ક્ષત્રિય થઈને આવી રીતે યુદ્ધ ભૂમિમાંથી ભાગ્યો તો પછી શું અવસ્થા થવાની? તો બધા તો એ જ પ્રમાણે અનુસરવાના છે ને. એટલે કે એવો દાખલો બેસાડવાનો કે જેથી કરીને બધા લોકો એને સાંભળે, અનુસરવાની કોશિશ કરે અને એને આદર્શ માનીને એને બને ત્યાં સુધી અનુસરે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને સમજાવે છે કે ભાઈ જેમ જેમ મોટા જળાશયોમાંથી બધા તૃપ્ત થઈ જાય છે, નાના જળાશયો અને કુવાઓ, તો એવી જ રીતે તારે પણ તું તારો સ્વધર્મ નિભાવીશ તો એવો દાખલો બેસાડીશ કે જેથી કરીને તારી પાછળની આવનારી પેઢીઓ બધા યાદ કરશે અને એને અનુસરવાની કોશિશ કરશે અને પોતાનો સ્વધર્મ નિભાવવાની કોશિશ કરશે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોનો સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. હવે જેને આ રીતે ન માનવું હોય પણ જેને શાસ્ત્ર માનવું હોય તો શાસ્ત્રમાં પણ એ જ બધું લખેલું છે ને કે ભાઈ તારો સ્વધર્મ નિભાવ ને બધું કર. તો બધા માણસો શું છે, બે ચીજને પોતાનો આદર્શ માને. એક તો ભાઈ આઈડિયલ તરીકે આપણા વેદશાસ્ત્ર અને સ્ક્રિપ્ચરમાં બધામાં શું લખેલું છે એમાં જે લખેલું એના પ્રમાણે ફોલો કરે, અથવા તો કોઈક પોતાના આઈડિયલ અથવા આદર્શને ફોલો કરે કે ભાઈ આ મોટો માણસ આ બહુ થઈ ગયો, એને કેવી રીતે કહ્યું તો ચાલ હવે એના પ્રમાણે હું કરું. એવી રીતે પોતાનો લાઈફને કરતા હોય. તો ભગવાન શ્રી કૃષ્ણ બંને દાખલા એને આપે છે અને આ રીતે એને કહે છે કે તું તારું કામ કર અને આગળ વધ. હવે આના પછીનો જે આપણે સમજશું શ્લોક પણ બહુ સરસ છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ 47મા શ્લોકમાં કહે છે, આ મેઇનલી કર્મયોગના રિલેટેડ છે પણ આ અધ્યાયમાં આવ્યો છે, આપણે લઈ લઈએ કે ભાઈ કર્મણ્યેવાધિકાર હસ્તે મા ફલેષુ કદાચન. આ બધા સાંભળેલો બી હશે આ શ્લોક કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળ પર અધિકાર નથી. એટલે કે ભાઈ અત્યારે તારું જે નિયત કર્મ જે છે, સ્વકર્મ છે, ક્ષત્રિય તરીકે યુદ્ધ કરવાનો, એ કરતું. બાકી શું થશે બધું તું ભૂલી જા અને એનું ફળ બી શું આવશે પણ ભૂલી જા. તને ફળ તો તારી એની આશા બી નથી કરવાની કે ભાઈ તને શું મળશે ને ફળ નહીં, તને રાજગાદી મળશે કે તને મૃત્યુ મળશે કે શું, બધી તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં. એટલે કે તું એમ બી નહીં સમજતો કે ભાઈ મારા લીધે બધા મરી ગયા એટલે ઓલા લોકોનું પિંડદાન
બધું કોણ થશે? તું રિસ્પોન્સિબલ બી પોતાની જાતને ન માન કે તે કર્યું છે એ બધું. અને એવી રીતે અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્તિ થઈશ નહીં. અને કે જે તું માની લો ફળની આપણે આશા છોડી દઈએ તો ઘણી વાર આપણને એમ થાય ને ફળ તો કઈ મળવાનું નથી, છોડ ને જેમ તેમ કામ કરી નાખું. એટલે કે એવી રીતે પણ તારે કર્મ નથી કરવાનું. તારે તારા પૂરા મન, દ્રઢ શક્તિ ને બધું આપીને 100% પોતાનું માઇન્ડ, બોડી અને વિઝડમ આપીને તારે કર્મ કરવાનું છે. સાથે સાથે કોઈ ફળની આશા નથી રાખવાની. અને જે રિઝલ્ટ આવે એ તારે તારા કર્મને જવાબદાર એમને સમજવાનું કે મેં આ કર્મ કર્યું એટલે આ રિઝલ્ટ આવ્યું. મેં આમ ન કર્યું હોત તો આમ ન આવત, મેં આમ કર્યું તો તેમ ન આવત. આવું બધું બી કઈ વિચારવાની જરૂર નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણપણે સરસ રીતે સમજાવી દે છે કે ભાઈ તું અત્યારે ખાલી તારો સ્વધર્મ નિભાવ, યુદ્ધ કર, ફળની બી આશા છોડી દે અને જે કર્મ કરવાનું છે એ પણ તારે પૂરેપૂરી મન લગાડીને કર્મ કરવાનું છે. અને જે કાંઈ પણ જે રિઝલ્ટ આવશે એ પણ તું એમ નહીં સમજતો કે ભાઈ મારા આ કર્મને કારણે આ રિઝલ્ટ આવ્યું. એટલે કે જેમ ડાયરેક્ટલી પ્રોપોર્શનેટ આપણે સમજીએ ને એવી પણ આપણે સમજવાની જરૂર નથી કે ભાઈ મેં આમ ન કર્યું તો આમ ન થાય, મેં આમ કર્યું તો આમ થયું. અને ફળની બી આશા આપણે રાખવાની નથી. અને આ બધું છોડ્યા સાથે બી આપણે સરસ આપણા પૂરેપૂરા ભાવથી કર્મ કરવાનું છે. એ જ આપણે સમજવાનું છે. હવે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના 4 પ્રશ્નોનો જવાબ આપી દે છે. પછી જે લાસ્ટમાં હતું કન્ફ્યુઝન ને ડાઉટ, તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે, હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે, ફરીથી આપણે આ માર્ગ એટલે કયો માર્ગ? તો કે ભાઈ સ્વધર્મનો માર્ગ અથવા તો ભગવાને સૂચવેલા માર્ગ ઉપર તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. હવે ડેફિનેટલી જે આ માણસ આ રસ્તા ઉપર જ ચાલતા હોય, પોતાનો સ્વધર્મ નિભાવવા ઉપર જ ચાલતા હોય, એનો પણ દ્રઢ નિશ્ચય બી એક જ હોય છે અને સંકલ્પ પણ એક જ હોય છે. મ્યુટ કરી દઉં છું. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેઓ દ્રઢ નિશ્ચય નથી, એટલે કે જેનું આવી રીતે દ્રઢ અથવા નિશ્ચય કરીને લોકો મક્કમપણે ચાલતા નથી, તેમની બુદ્ધિ અનેક વિભક્ત થયેલી હોય છે. વિભક્ત થયેલી એટલે કે શું? ડિવાઇડેડ થયેલી. આમ કરું, આમ કરું, આમ ન કરું, આમ ન કરું. એટલે કે એ લોકોનો દ્રઢ નિશ્ચય હોતો નથી. કારણ કે શું કામ નથી હોતો? કારણ કે પોતાનો સ્વધર્મમાં સરસ રીતે માનતા નથી, અથવા તો ભગવાને સૂચવેલું જે કર્મ છે એમાં માનતા નથી, અથવા તો એમાં પૂરો એને વિશ્વાસ નથી, અથવા તો એનું પૂરું જ્ઞાન નથી. આવી રીતે જયારે એ લોકો હોય છે ત્યારે એની બુદ્ધિ બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વિભક્ત થયેલી હોય છે, એટલે બધું ડિવાઇડેડ થયેલી હોય છે. તો ભાઈ હવે તો તને બધું જ્ઞાન ને બધું મળી ગયું છે અને તું સરસ રીતે બધું જાણસ, તો તારી બી બુદ્ધિ એ રીતે દ્રઢપૂર્વક એક જ ચીજ ઉપર લગાડ, એના ઉપર જ ફોકસ કર, એના ઉપર જ કન્સન્ટ્રેટ કર. એટલે કે જે બધા તારા કન્ફ્યુઝન ને જે ડાઉટ છે બધા હવે તારા દૂર થઈ જવા જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે આખું સમજાવ્યા પછી બીજી વિપરીત સ્થિતિ બી સમજાવે છે કે જે મનુષ્યો, એટલે કે જે મનુષ્યો ઇન્દ્રિય ભોગ, એટલે કે એ લોકોને પોતાના સ્વધર્મ અથવા તો ભગવાન સૂચવેલા કર્મ કે બધામાં નથી, પણ એ શું છે? આ ભૌતિક દુનિયામાં ને એમાં જ પડેલા છે. એવા માણસોને માટે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન કરે છે. એટલે કે જે મનુષ્યો ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્ત ધરાવે છે, એટલે કે આ બધા મોહ, માયા, એટ્રેક્શન ઉપર જ, એના ઉપર જ એટ્રેક્ટેડ, આમ કરી લો, ઓલો આમ કરી લો. એટલે કે ઇન્દ્રિય ભોગ, એટલે કે પોતાને ઇન્દ્રિયોને ભોગવવા માટે, શરીર સુખને ભોગવવા માટે, ઇન્દ્રિયોના વિષયોને ભોગવવા માટે, અને સાથે સાથે ભૌતિક ઐશ્વર્ય, આ જગ્યા બહુ સારી છે, આમ જાઓ, ઓલી જગ્યા બહુ સારી છે, આમ લઈ લો, આ કપડા લો, ઓલું કપડા આમ લો, ઓલા ના મળી લો, આમ ના મળી લો. એટલે આ બધું ભૌતિક દુનિયાના માણસનું એટ્રેક્શન હોય, જગ્યાનું એટ્રેક્શન હોય, અથવા ચીજ વસ્તુનું એટ્રેક્શન હોય. 3 ચીજનું એટ્રેક્શન હોય માણસને ભૌતિક દુનિયાનું. એટલે કે ભાઈ બધાને ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્ત ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય. જો એ જ આવી ગયું ને, વસ્તુ, માણસ અને જગ્યા, 3 ચીજનું માણસને એટ્રેક્શન હોય છે અને એનાથી માણસ મોહગ્રસ્ત થાય છે. જે અર્જુન માણસથી ત્યારે મોહગ્રસ્ત થયો હતો. ઘણા લોકો વસ્તુઓથી મોહગ્રસ્ત થાય. આ ફોન લઈ લો, ઓલો ફોન લઈ લો, આ નવું ટ્રેન્ડ ચાલે છે, ઓલું નવું ટ્રેન્ડ ચાલે છે, ચાલો એ લઈ લો. અથવા તો કોઈને જગ્યાનો મોહ હોય, આ જગ્યાએ જાઓ, ઓલી જગ્યાએ જાઓ. આ 3 સિવાય બીજો કોઈ મોહ હોતો નથી ભૌતિક દુનિયામાં. એટલે કે આ 3 ચીજથી મોહગ્રસ્ત થઈ જાય છે. તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. કેટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ કહી દે છે કે જે આ જ બધી મોહ માયામાં ને બધામાં હોય છે, કાં તો એનું વસ્તુનું એટ્રેક્શન, કાં માણસનું એટ્રેક્શન, કાં પછી એને જગ્યાનું એટ્રેક્શન હોય, તો પછી તેમના મનમાં, એટલે કે એ લોકોના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. હવે જો દ્રઢ સંકલ્પ ન થાય તો પછી પોતાનો સ્વધર્મ ભૂલી જાય છે, ભગવાને સૂચવેલું કામ જે છે એ પણ ભૂલી જાય છે, અને એની બુદ્ધિ પણ વિભક્ત થઈ જાય છે અને ભટકી જાય છે. તો ડેફિનેટલી હવે આ બધું ચીજ આપણે ત્યાગવાનું આપણે કોશિશ કરવું જોઈએ, જે હવે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આગળના આપણને સમજાવશે. હવે 55મો શ્લોક આવે છે. અહીંયાથી આપણે
ગીતાના જે 18 શ્લોક જે સારાંશ રૂપી શ્લોક છે ને એ છે. બહુ સરસ મજાના શ્લોક છે બધા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી તો દીધું, બધા જવાબોને બધું આપી દીધું. ત્યાર પછી ભગવાન, હવે આ જે ભગવાન શ્રી અહીંયા કે છે ને ભગવાન શ્રી કૃષ્ણ કે એવા ભક્તિ મેં દૃઢ સંકલ્પ હોતો નથી. એટલે કે 54મા શ્લોકમાં જઈને અર્જુનનો પ્રશ્ન થાય છે કે સ્થિત પ્રજ્ઞ માણસ કોને કહેવાય? તો એના પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી કૃષ્ણ 55 થી 72મા શ્લોક લે છે. હવે આમાં 55મો શ્લોક પહેલા આપણે લઈએ. આપણે અમુક ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈશું એમાંથી 18 શ્લોકમાંથી. ડેફિનેટલી થોડોક ટાઈમ ઓવર થઈ ગયો છે, પણ આપ સૌને રિક્વેસ્ટ કરીશ પ્લીઝ મારી સાથે રહેજો, કારણ કે થોડુંક ચેપ્ટર મોટું જ છે પહેલા જ કીધું તે પ્રમાણે. 55મા શ્લોકમાં કહે છે ભગવાને કહ્યું, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનોધર્મથી ઉત્પન્ન થનારી ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત કામનાઓનો પરિત્યાગ કરી દે છે. ઈ જ આવ્યું કે બધી ચીજોનો પરિત્યાગ કરી દે છે અને આ રીતે વિશુદ્ધ થયેલ મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, તો એ વિશુદ્ધ દિવ્ય ચેતનાને સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શુદ્ધ મનની ડેફિનેશન બી આપે છે આપણને, અને શુદ્ધ મન કેવી રીતે થાય છે એ પણ સમજાવે છે કે કેવી રીતે થાય છે. તો કે ભાઈ જ્યારે મનુષ્ય બધા મનોધર્મથી ઉત્પન્ન થનારી ઇન્દ્રિય તૃપ્તિઓને એટલે સમસ્ત કામનાઓનો પરિત્યાગ. સમસ્ત કામનાઓમાં 3 ટાઈપની કામનાઓ આવી ગઈ, વસ્તુઓ, માણસો અને જગ્યા. એનો બધાનો પરિત્યાગ કરી દે છે અને આ રીતે વિશુદ્ધ થયેલા કે આપ પેલા પરિત્યાગ કરો પછી તમારું વિશુદ્ધ થાય. એટલે કે આ રીતે વિશુદ્ધ થયેલા મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે. હવે જ્યારે આટલું સરસ મન વિશુદ્ધ થઈ જાય, શુદ્ધ થઈ જાય, ત્યારે જઈને પોતાની આત્માની સાથે સંતોષ આવે. હું મારી આત્મા સાથે શું છે, મારે બીજા કોઈથી કઈ મતલબ નથી, કોઈ ચીજ વસ્તુથી મતલબ નથી, કોઈ જગ્યાથી મતલબ નથી, હું મારો આત્મા સંયમી છું, બસ. ઓકે, ત્યારે આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે અને તો એ વિશુદ્ધ દિવ્ય ચેતનાને પ્રાપ્ય સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. હવે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણને ઓર આગળ સમજાવતા કહે છે કે આવે પેલા વાપરો કે વિશુદ્ધ દિવ્ય મન થયેલ મન, અને હવે કહે છે કે વિશુદ્ધ દિવ્ય ચેતના, એટલે કે હવે એ ચેતના એટલે કે આપણી આત્મા પણ આવી જ રીતે ત્યારે પવિત્ર અને વિશુદ્ધ થઈ જાય છે જ્યારે આપણું મન આવી રીતે વિશુદ્ધ થાય. કેટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી દે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે, અને આ પ્રહલાદ મહારાજ કે એક્ઝામ્પલ છે, અને બીજું એક આપણે શ્રીલા પ્રભુપાદા, આ બધા વિશુદ્ધ આત્માથી જેમણે બધી ચીજોનો પરિત્યાગ કરેલો હતો અને અનન્ય ભક્તિમાં ઇન્વોલ્વ હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ 59મા શ્લોકમાં કહે છે, આમાં એક ટાઈપની વોર્નિંગ ભગવાન શ્રી કૃષ્ણ આપે છે કે ભાઈ દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધ કરવામાં આવે. દેટ મીન્સ કે ભગવાન શ્રી કૃષ્ણ એકવાર કહી તો દીધું કે આ બધી ચીજનો પરિત્યાગ કરવાનો, પણ હવે જયારે આપણે દેહધારી જે છીએ ને, એટલે કે આપણે જયારે સુધી શરીરધારી જે છીએ ને ત્યાં સુધી આપણે ઇન્દ્રિય ભોગ એટલે કે ઇન્દ્રિય જે ભોગ કરીએ છીએ તો પણ વિષયનો ભોગવવાની ઈચ્છા રહે છે. હવે એક નાનકડું એક્ઝામ્પલ લઈએ કે એક માણસને કોઈ ચીજની લત હતી કે એ ચીજ પીણા વગર એને ચાલે જ નહીં. હવે એને વિચાર્યું કે ચાલો હવે મારે બધું છોડી દેવું છે, મારે પીણું નથી પીવું. તો શું છે ભાઈ, એને કંટ્રોલ મેળવી લીધો, દબાવી દીધી ઈચ્છા, પણ હવે જે એની અંદરથી જે છે ને ઇન્દ્રિયોનો જે વિષય જે છે ને એને જેવી હોય ને કે ભાઈ આપણે ક્યાંય બી કંઈ દેખાય તરત મનમાં એવી ઈચ્છા થઈ જાય, પછી પાછું કંટ્રોલ કર્યો, મેં આમ કરે. પણ એવી રીતે નહીં, ભગવાન શ્રી કૃષ્ણ એમ નથી કહેતા. એ શું કહે છે કે ભાઈ તો પણ તે વિષયોને ભોગવવાની અંદરથી એની ઈચ્છા રહી છે. બહારથી એને કહી દીધું કે ભાઈ મેં બધું છોડી દીધું, આમ કરી દીધું, બરાબર છે, પણ હજી એની અંદરથી ઈચ્છા તો છે જ. જરાક એને એવું કંઈક દેખાય તરત એટ્રેક્ટ થઈ જાય, જરાક એવી કંઈક દુકાનની બાજુમાંથી પાસ થાય તરત એકવાર જોઈ લો ને, આવી રીતે કરું ને આપણે, એવી રીતે થાય. પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે એનું સોલ્યુશન બી બતાવે છે કે આપણે કહે ને કે આપણે મનમાંથી જ ખરી જવું જોઈએ. સામે લાવીને રાખી દે, આપણે કે બેવું કામ રાખ્યું, 10 રાખ ને, મને કઈ ફરક પડવાનો જ નથી, ત્યારે આપણે કહી શકીએ એકચ્યુઅલ મનમાંથી જ ખરી ગયું છે એ ચીજ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણનું સોલ્યુશન કહે છે, પરંતુ ઉત્કૃષ્ટ કૃષ્ણમય ભાવનામય ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. એટલે કે હવે એના માટે સોલ્યુશન શું કે ભાઈ એક ચીજનો નશો હતો, હવે એના કરતા બેટર નશો એને ચડી ગયો. હવે બેટર નશો કયો તો કે ભાઈ કૃષ્ણમયમાં ઉત્કૃષ્ટ રસનો. હવે આ જો એને નશો મળી જાય તો પછી એની સામે ગમે તેવો નશો લાવીને મૂકો એને કોઈ વેલ્યુ છે જ નહીં. અને એ રીતે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ વિષયોનો રસ જતો રહે છે, એટલે કે મનમાંથી ખરી પડે છે અને ત્યારે પછી તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. પછી એને બીજું કઈ સુસ્તું જ નથી, જે કાંઈ પણ લાવો ને સામે મને કઈ ફરક પડતો જ નથી, ગમે તેવું હોય આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જયારે મનમાંથી ખરી જાય ત્યારે જઈને કહેવાય કે એને સારી રીતે પરિત્યાગ કર્યો છે, નહીં કે ભાઈ ખાલી ઇન્દ્રિયોને દબાવીને, પણ ઇન્દ્રિયોના વિષયોને પણ ખરી પાડવાના છે. એટલે કે સો કોલ્ડ આપણે ઇન્દ્રિયોને કાબુમાં નથી રહેવાની, પણ શનૈ શનૈ ઇન્દ્રિયમાંથી જ આપણે એના વિષયોમાંથી જ આપણે કાઢવાનું છે.
હવે 62માં અને 63માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગુસ્સા વિશે સમજાવે છે કે 62માં શ્લોકમાં કહે છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી એટલે કન્ટિન્યુઅસલી મનન કરતા રહે, મારે અહીંયા જાવ, મારે એમાં મેળવવું, આને મેળવવું, મને મનુષ્યને આસક્ત થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે એટલે કે ઈચ્છા ઉત્પન્ન થાય છે અને કામમાંથી પછી ક્રોધ ઉદ્ભવે છે. હવે 63માં શ્લોકમાં ઈયોર સરસ રીતે સમજાવે છે ક્રોધથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહને કારણે સ્મરણ શક્તિનું વિભ્રમ થાય છે કે આપણે ગુસ્સો આવે ત્યારે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એવી રીતે જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાના કારણે મનુષ્ય ભવકુંભમાં ફરી પડે છે એટલે કે ટોટલ લોસ, પોતાનો સર્વનાશ નોતરે છે. હવે આ ચીજને આપણે સરસ મજાની પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશનથી સમજી લઈએ. બહુ એક સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ આપણી મનસ્થિતિ કેવી હોય છે ને એનું એક સાયકલ દ્વારા સમજાવ્યું છે. સૌથી પહેલા આપણા ઇન્દ્રિયના ઘટકો, મારે આ ચીજ જોવે છે, મારે ઓલાને મળવું છે, મારે આ જગ્યાએ જવું છે, એવા ટાઈપના 3 ટાઈપના ઘટકો કે જેનાથી આપણે એટ્રેક્ટ થઈએ છીએ એટલે કે એના ઘટથી પ્રીતિ આપણને બંધાય છે. હવે જેવી આપણને પ્રીતિ બંધાણી એટલે કે સાથે સાથે આપણું ઇમોશન એમાં આપણી લાગણી જોડાણી એટલે કે થોટ પ્લસ ઇમોશન ઇઝ ઇક્વલ ટુ એક્શન એટલે કે પ્રીતિ અને વાસના બંનેમાં જોડાઈ ગયા આપણા કે ભાઈ મારે આ માણસને મળવું છે, આ વસ્તુ મેળવી છે, થઈ ગયું. હવે એ વાસના જોડાઈ ગયા એટલે થોટ પ્લસ ઇમોશન એટલે એક્શન એટલે કે આપણે કંઈક ને કંઈક હવે એ પ્રાપ્ત કરવા માટે કર્મ કર્યું. હવે જો કર્મ કર્યું આપણને મળી ગયું તો આપણે ખુશ, પાછા સુખ, અને પછી પાછી બીજી ઈચ્છામાં લાગી ગયા, પછી ત્રીજીમાં લાગી ગયા, ચોથામાં લાગી ગયા, અનંત જ છે કોઈને. પણ જો હવે ઈચ્છા ન થઈ તો શું છે નેગેટિવ એટલે કે ક્રોધ આવ્યો. હવે ક્રોધ આવે એટલે કે શું આપણામાં અલગ અલગ ભ્રાંતિ થાય, ઓલાએ મને આમ કર્યું ને એટલે આમ ન થયું, ઓલાએ આમ ન કર્યું હોત ને તો મારું આમ થઈ જાય, હવે આ આમ કર્યું ને તો હું આમ કરીશ, એટલે આવા બધા ખોટે ખોટા બધા આપણા મનમાં વિચારો એવા કરે અને આવા બધા વિચારોના કારણે આપણી જે યાદ શક્તિની જે અવસ્થા છે, જે આપણે યાદ રાખવાનું હોય એ ભૂલી જઈએ અને ખોટું યાદ રાખીને આપણે એ પ્રમાણે રિએક્ટ કરતા રહીએ એટલે કે યાદ શક્તિની અસ્વસ્થતા, આપણે બેલેન્સ ઓફ માઇન્ડ જેને કહીએ આપણે ખોઈ બેસીએ અને જ્યારે બેલેન્સ ઓફ માઇન્ડ આપણે ખોઈ બેસીએ ત્યારે આપણી બુદ્ધિની હાનિ થાય એટલે કે આપણી જે બુદ્ધિ જે છે હવે એ પણ આપણને અવળે માર્ગે દોરી જાય અને જ્યારે અવળે માર્ગે દોરી જાય ત્યારે આપણું સંપૂર્ણ વિનાશ થાય. તો આપણે કહીએ ને કે ભાઈ આપણા વિનાશ માટે આપણે પોતે જ બુદ્ધિ જવાબદાર છીએ, બીજું કોઈ જવાબદાર નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી એક સાયકોલોજીકલ સાયકલ આપણને સમજાવી દીધી કે આપણે પોતાનું કેવી રીતે વિનાશ નોતરીએ છીએ. હવે આના પછી ભગવાન શ્રી કૃષ્ણ થોડું બીજું ચીજ આપણને સમજાવે છે 64માં શ્લોકમાં, પરંતુ સમસ્ત, પરંતુ એટલે કે ભાઈ હવે આ બધું ચીજ થઈ ગયા પછી પણ જે સારા માણસો હોય છે એ લોકો કેવી રીતે વર્તે છે એટલે કે આમ ઓલ્ટરનેટ કરીને ભગવાન શ્રી કૃષ્ણ બધું આમ સમજાવતા જાય છે. પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત એટલે કે હવે આવી ગયા પાછા ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિમાન માણસ તરફ કે ભાઈ જેને બધા રાગ દ્વેષ બધાથી મુક્ત થઈ ગયા છે અને મુક્તિના નીતિ નિયમોનું આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરે છે. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજી ચીજ બતાવે છે કે ભગવાનની કૃપા આપણને ક્યારે પ્રાપ્ત થાય, એના માટે પણ 3 સ્ટેપ બતાવ્યા ભગવાન શ્રી કૃષ્ણ. શું કહે છે કે ક્યારે ભગવાનની કૃપા મનુષ્ય ઉપર થાય છે. સૌ પ્રથમ શું કહે છે કે સમસ્ત રાગ અને દ્વેષથી મુક્ત, કોઈ જાતનો ગુસ્સો નહીં, ગુસ્સો આપણને પેલા 2 શ્લોકમાં સમજાવ્યો, દ્વેષ એટલે કે ઈર્ષ્યા ને બધું નહીં, એનાથી ટોટલી મુક્ત. બીજું તો કે ભાઈ મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા એટલે કે પોતાનો મુક્તિ મેળવવા માટે એટલે કે પોતાનો મોક્ષ મેળવવા માટે જે નીતિ નિયમોનો આચરણ કરવા એટલે કે ઈ જ આવી ગયું ભક્તિ યોગ, આપણે કે ભગવાનની ભક્તિ દ્વારા જ આપણે મુક્તિ મેળવી શકીએ. અને ત્રીજી ચીજ આવી કે પોતાના ઇન્દ્રિયોને સંયમિત કરીને ભગવાનની ભક્તિમાં પાછા કેવી રીતે ક્યારે ઇન્વોલ્વ થઈ શકીએ, જ્યારે આપણી ઇન્દ્રિયોને સંયમિત અથવા કંટ્રોલમાં રાખી હોય. એટલે કે આખી સાયકલ જ થઈને આપણે કે ભાઈ હવે ઇન્દ્રિયોને સંયમિત કેવી રીતે રાખવાની, તો કે ભાઈ આપણે જગ્યાનો મોહ છોડવાનો, માણસોનો મોહ છોડવાનો અને વસ્તુઓનો મોહ છોડવાનો, તો જ આપણે પાછું મનને આપણે કંટ્રોલમાં રાખીએ, મનને કંટ્રોલમાં રાખીએ તો જ ભક્તિમાં લાગીએ અને પછી પાછું ભક્તિમાં લાવવા માટે આપણે રાગ અને દ્વેષ બી છોડવાના અને આ બધી ચીજ જ્યારે છૂટી જાય એટલે કે ત્રણેય ચીજ આપણા ઓલામાં થઈ જાય અને તેમને વશમાં રાખવામાં આપણે સમર્થ થઈએ ત્યારે આપણે કેપેબલ મનુષ્ય તરીકે કહી શકીએ અને ત્યારે ભગવાનની પૂર્ણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આના સિવાય ભગવાનની કૃપા આપણને પ્રાપ્ત થતી નથી. એટલે આપણે ઘણીવાર કહીએ ને મેં તો બધું સારું કર્યું છે, મારો શું દોષ છે, મેં હું ભૂલ કરી, તેમ છતાં મારી હારે કેમ આવું થયું. અરે ભાઈ જો તો સહી, હજી આ બધા કમ્પ્લીટ થયા છે. હવે આપણે જોઈએ એ 69માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્ય માટે જાગતા રહેવાનો સમય છે અને જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે તે આત્મનિરીક્ષણ કરનારા માટે મુનિ માટે રાત્રિ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ
દિવસ અને રાત્રિનો ડિફરન્સ સમજાવે છે. અને બે રીતે આપણે સમજી શકીએ. એક તો આપણે જ્ઞાનના રીતે સમજીએ કે ભાઈ દિવસ અને રાત્રિનો મતલબ શું, એટલે કે જે અજ્ઞાની માણસ છે ને એના માટે હંમેશા અંધકાર જ છે ને રાત્રિ જ છે, અને જે જ્ઞાની માણસ છે ને એના માટે હંમેશા દિવસ છે અને પ્રકાશ જ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક ઈ છે સમજવાની. બીજી રીતે આપણે સમજી શકીએ કે ભાઈ જે જ્ઞાની માણસો હોય ને એ નોર્મલી સવારે વહેલા ઉઠી જાય, નોર્મલી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય અને પોતે પોતાના આત્મનિરીક્ષણ માટે બધી એક્ટિવિટીઝ બધે કરે, મંત્રોનો જાપ કરે, શાસ્ત્રોનું પઠન કરે, એ બધું કરે. જેમ આપણે ત્યારે સવારે વહેલા ઉઠીને આપણે શ્લોકા રીડિંગ માં બધામાં ઇન્વોલ્વ થઈ ગયા, એ પણ એક ટાઈપની આપણે એક્ટિવિટી કહી શકીએ. ત્યારે એ ટાઈમમાં શું છે, જેને અજ્ઞાની માણસો હોય ને એ લોકો જે નસકોરા બોલાવતા હોય, ગાડલામાં સૂતા હોય, અને એ લોકો જયારે ઉઠીને કામકાજમાં લાગે ત્યારે આ માણસે છે ને એનું અડધો દિવસનું કામ પતાવી દીધું હોય. એ માણસ 8-9 વાગે ઉઠે ને પછી કામ ધંધે જાય, અને એ પણ કેવા કામ ધંધે, ગધા વેતરુજ કરવા માટે. કારણ કે આ જ્ઞાની માણસને ખબર છે કે એ જેના માટે કામ કરી રહ્યો છે એ બધી ભૌતિક દુનિયાની ચીજ વસ્તુઓને, આનંદોને, સુખ મેળવવા માટે જ કામ કરી રહ્યો છે, કે જે તો નાશ થવાની જ છે, એનું કોઈ મૂલ્ય છે જ નહીં. પણ એને કોઈ ભક્તિ માર્ગ માટે અથવા તો ભગવાનની પ્રાપ્તિ માટે કોઈ એવા કર્મ કર્યા નથી. એટલા માટે આ જ્ઞાની માણસ માટે એ હંમેશા એ રાત્રિ સમજી લે, કારણ કે એ જે માણસ કામ કરી રહ્યો છે એ જાતનું બેકાર જ કામ કરી રહ્યો છે. તો આ બે રીતે આપણે પ્રેક્ટિકલ એસ્પેક્ટથી આ રીતે સમજી શકીએ, અને જ્ઞાનની રીતે આ રીતે સમજી શકીએ કે ભાઈ જ્ઞાન એટલે કે પ્રકાશ અને અજવાળું અથવા દિવસ, અને અજ્ઞાન એટલે કે અંધકારું અને રાત્રિ. અને આ આપણે છેલ્લો શ્લોક છે. જો કે વિશાળ સમુદ્ર હંમેશા પાણીથી ભરેલો હોય છે, તે હંમેશા ખાસ કરીને વરસાદની ઋતુમાં વધુ પાણીથી ભરેલો હોય છે, પરંતુ સમુદ્ર એ જ રહે છે સ્થિર. એટલે કે જે જ્ઞાની માણસ હોય હંમેશા સ્થિર સમુદ્ર જેવો હોય. ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ માણસની કમ્પેરિઝન એક સમુદ્ર સાથે કરી છે અહીંયા, કે એ કોઈ દી ઉશ્કેરાતો નથી. એને ગમે તેટલા ભૌતિક દુનિયાના મોહ, માયા, આકર્ષણો આવે, જેમ સમુદ્રના મોજા આવતા હોય, અને જેમ સાગરની અંદરમાં મોટી મોટી નદીઓ બી સમાઈ જાય, ગમે તેટલા મોજા આવે તો એ માણસ એકદમ સ્થિત પ્રજ્ઞ તરીકે જ રહેશે, અને તે કોઈ દી ઉશ્કેરાતો નથી કે તેની ધારની સીમાને પાર નથી કરતો. કૃષ્ણમય ભાવનામાં નિશ્ચિત વ્યક્તિ માટે પણ તે સાચું છે. એટલે કે જે માણસ આવી રીતે કૃષ્ણમય ભાવનામાં હોય, આ સ્થિત પ્રજ્ઞ માણસ હોય, એને સમુદ્રની ઉપમા આપેલી છે, અને એમાં ગમે તેટલા મોજા આવે, ગમે તેટલા મોહ માયાના એટ્રેક્શન આવે, બધું એમાં સમાઈ જાય છે. એ માણસ કોઈ દી છલકાતો બી નથી, કોઈ દી દુઃખિત બી નથી થતો, કોઈ દી ઉશ્કેરાતો બી નથી. તો અહીંયા આપણો બીજો સ્વાધ્યાય પૂરો થાય છે. આપણે શોર્ટમાં લઈ લઈએ કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આત્મા આપણા હૃદયમાં સ્થિત છે, આપણે આત્માને જોઈ શકતા નથી, અને કે છે કે આપણા વાળના 10,000 કદ જેટલો, એટલે માઇક્રોસ્કોપમાં બી જોવું બહુ મુશ્કેલ છે, એટલો નાનો આત્મા છે. અને વેદો અને ઉપનિષદમાં બધું લખેલું છે. કૃષ્ણને આ કરેલી કોઈ પણ નાની સેવા ક્યારેય નકામી થતી નથી. એટલે કે આપણો સ્વધર્મ અને કૃષ્ણમયના માર્ગ ઉપર જ આપણે ચાલવાનું છે બસ. તો આ રીતે આપણો અહીંયા બીજો અધ્યાય પૂરો થાય છે. 15 મિનિટ જેવી મેં એક્સ્ટ્રા લીધી છે, તો તે માટે આપ સૌનો ધન્યવાદ મારી સાથે રહેવા બદલ. અને હવે જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ ગુરુ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. જે રેટા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પ્રશ્ન. હા, મને એક ક્વેશ્ચન છે કે એમ કે છે કે મોક્ષ મળે તો એ આત્માનું મોક્ષ થાય છે કે પછી જીવનો મોક્ષ થાય છે? જીવ અને આત્મા એક જ છે માતાજી. જીવનું જ બીજું નામ આત્મા છે. કારણ કે આપણે જે શરીર જે છે ને એમાં જીવ રૂપીનું પ્રદાન ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું કરું છું, અને તેથી જ એટલે જીવ, ચેતના, આત્મા, બ્રહ્મ આ બધા એક જ નામ આપણે લઈ શકીએ આપણે. તો એ મોક્ષ મળે તો પછી એ આત્માનો જ મોક્ષ મળી જાય એવું જ હોય છે? જી હા, જી માતાજી. હા, એ એટલે આત્માને પછી મોક્ષ બીજો, ઓકે, ના, એ જીવને એટલે આપણે બીજો મોક્ષ મળે, જન્મ, આત્માને ના, બીજો એટલે જન્મ બીજો પછી મળે, જન્મ ના મળે. ઓકે, ન મળે. હા, ઓકે, એટલે હરે નો મળે કૃષ્ણ. નહીં. આપણે મોક્ષ એટલે કે આપણે એમ કહી શકીએ કે ભાઈ આત્મા મુક્ત થઈ ગઈ, હવે મોક્ષ થઈ ગઈ અને મુક્તિ થઈ ગઈ, અને એ હંમેશા જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી એને છુટકારો મળી ગયો. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે સુરેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પૂર્ણિમા માતાજી, આપ બી પૂછી શકો છો, આપનો બી હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, મારે એમ પૂછ્યું હતું કે અહીંયા દુનિયામાં સંસારમાં દુઃખ ઘણું બધું છે અને આપણા ઘરની અંદર જ હર એક ઘરમાં પ્રોબ્લેમ હોય છે કે જે સંસારમાં આપણને દુઃખ આપે છે. પણ આપણા વડીલો થકી જે આપણને તકલીફ પડે છે, આપણા બાળકો થકી આપણને તકલીફ પડે છે, આપણે એની સામે કે કંઈક બોલીએ કે કંઈક વર્તન કરીએ કે એમનું વર્તન એવું હોય કે જેનાથી આપણને એવું લાગે કે નહીં, આ ગલત છે, અમે પાપ કરી રહ્યા છીએ, અમે આ જે અર્જુનની સિચ્યુએશન હતી એ પ્રમાણે. પણ પ્રભુજી, આપણે એમને સમજાઈ શકતા નથી અને આપણને તકલીફ પડે છે, તો આપણે કઈ રીતે એ વસ્તુને જોઈ શકીએ ને લઈ શકીએ? માતાજી, આપનો પ્રશ્ન બહુ સારો છે અને બહુ વાઇડ પ્રશ્ન છે. તમે મને જો આમાં એક પર્ટિક્યુલરલી, કારણ કે બધી ચીજ આમાં કવર કરવી પોસિબલ નથી, તમને કોઈ નાનકડો એક્ઝામ્પલ આપો તો એનાથી હું તમને ક્લિયર કરી શકું કે ભાઈ એવું શું ચીજ આપણે થયું હોય કે આપણે એને સોલ્વ કરી શકીએ. તો બહુ સરસ રીતે હું તમને સમજાવી શકીશ. હા, એટલે એકચ્યુઅલી હમણાં કેવું છે કે દુનિયાના હર ઘરમાં છે કે પતિ પત્નીમાં ઝઘડા થતા હોય, બચ્ચાઓમાં બે ભાઈઓ બી નાના નાના હોય તો કોઈ વસ્તુ માટે લડતા હોય, સાસુ વહુનું હોય એમાં તકલીફ હોય, બે સિસ્ટર લોકોનામાં પ્રોબ્લેમ હોય, પડોશીઓનામાં તકલીફ થાય. તો હર એક ભૌતિક વસ્તુને લઈને, નાની મોટી વસ્તુને લઈને બધાનું અનબન બને જ છે. પણ એ સામે આપણે સહી રીતે એમને સમજાવવા માટે કેપેબલ નથી થઈ શકતા કે સામે એ લોકો સમજી નથી શકતા. તો આપણે કઈ રીતે એમને આ બધી વસ્તુ, કે ભગવદ્ ગીતામાં પણ આ વસ્તુ છે કે આપણે સનાતન ધર્મને પકડીને વ્યવસ્થિત રીતે આપણે વર્તન કરવું તો આપણે પાપમાં નહીં પડીએ અને સામે આપણે સમજાવીએ શાંતિથી, તો એ કઈ રીતે આપણે હેન્ડલ કરી શકીએ? ઓકે, તો માતાજી, આમાં જે મને તમે જે દાખલા આપ્યા એમાં છે ને બે ચીજ આવે છે. સૌ પ્રથમ તો છે ને આપણે સમજીએ છીએ કે ભાઈ આપણે એને સમજાવવાની કોશિશ કરીએ છીએ અને એ સમજતું નથી એમ આપણે માનીએ છીએ. તો આપણે છે ને થોડી ઘણી ભૂલ તો ત્યાં જ છે. હવે એને છે ને જે એના હિસાબે એને જે કરવું હોય ને એ કરવા દેવાનું. આપણે છે ને આપણો ખાલી આપણે મત દઈ દેવાનો કે ભાઈ મને આમ લાગે છે, આમ થવું જોઈએ કે આમ તેમ છે. આપણે એના ઉપર છે ને ઇન્સિસ્ટ ન કરવું જોઈએ કે ભાઈ ના, હું આમ કહું છું એટલે આ સાચું છે ને આવી જ રીતે તું બી કર. તો આપણે સૌથી પહેલા તો છે ને આપણે એક મંતવ્ય આપી અને આપણે છૂટી જવાનું કે ભાઈ તને તારા હિસાબે લાગે છે બરાબર હોઈ શકે, ચાલ, પણ મને લાગે છે કે હા, થોડું તું આના માટે બી વિચારી જો, કદાચ તારું માઇન્ડ ચેન્જ બી થાય. અને બીજી ચીજ એ છે કે ભાઈ આપણે છે ને એને ઘણીવાર એમ માનીએ છીએ કે ભાઈ મેં જે કીધું એ પ્રમાણે એને ન કર્યું તો હું એને સમજાવી ન શક્યો અથવા હું એને સમજાવી ન શક્યો. તો એ પણ ગણતરી છે ને આપણે થોડી ઘણી ચેન્જ કરવી જોઈએ કે ભાઈ આપણે આપણું કરીને આપણું કર્મ કરી દીધું. આપણે જે કહેવાનું હતું એને કહી દીધું. હવે નથી સમજતું અથવા તો નથી માનતી તો પછી એ પ્રમાણે એના પ્રમાણે વર્તે છે. કારણ કે જેમ આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મણેવા અધિકાર હસ્તે મા ફલેષુ કદાચન, કે ભાઈ આપણે આપણું કર્મ કરવાનું છે, કર્મ કરીને આપણે છૂટી જવાનું છે. અને એના પાસેથી આપણે કોઈ ફળની બી આશા નથી રાખવાની અને જે પ્રમાણે હવે એને વર્તવું હોય એ વર્તે, કારણ કે એનું વર્તન આપણા કંટ્રોલમાં નથી. અને હજી એક બીજો શ્લોક હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે ત્રિગુણી માયાના હેઠળ, એટલે કે એ ત્રિગુણી માયાના હેઠળમાં એના પ્રમાણે વર્તે છે, એના પ્રમાણે એનું બોલવા ચાલવાનું છે, એના પ્રમાણે એની રહેણી કરણી છે. એ પણ તમે બદલી નથી શકવાના. કારણ કે માયાને ઓળખવી તો બહુ જ મુશ્કેલ છે. પોતે જ ઓળખી શકે, તમે તો કોઈ આપણે એને ઓળખવામાં મદદ ન કરી શકીએ. તો આ બે ચીજ જો આપણે આપણો એપ્રોચ આપણા તરફથી આપણે આપણો એપ્રોચ ચેન્જ કરી લઈએ ને તો આપણને છે ને ઘણી શાંતિ મળી જાય છે. પછી આપણને છે ને કોઈ ચિંતા રહેતી જ નથી કે ભાઈ એને જે કર્યું એ કર્યું, મેં મારું કર્મ કરવાનું હતું, સમજાવવાની ડ્યુટી હતી, મેં સમજાવી દીધી. તેમ છતાં બી નથી સમજતી કે નથી સમજતા તો પછી એના પ્રમાણે પછી સાસુઓ હોય, ભાઈઓ હોય કે પતિ પત્ની હોય, ગમે તે હોય, બધા એક્ઝામ્પલમાં એપ્લાય થાય છે. અને હજી એક ત્રીજી ચીજ આમાં હું તમને એડ કરી દઉં કે આમાં ઘણીવાર શું થાય છે કે ભાઈ જેમ આપણે મનોસ્થિતિ એટલે 62 અને 63માં શ્લોકમાં જે આપણે સમજ્યા ને કે માણસ પોતાનું સર્વનાશ કેવી રીતે પોતે જ નોતરે છે કે ભાઈ એને કોઈ ચીજમાં આસક્તિ થયું, આપણે એને રોક્યું કે ભાઈ આ અત્યારે તારા પ્રમાણે બરાબર નથી, પણ તારે આમ ન કરવું જોઈએ, તારે આના ઉપર થોડો વિચાર કરીને જો. એ તો આપણે કરી લીધું, પણ હવે જો એ પ્રમાણે ન માને અને ન કરે અને એના જ પ્રમાણેમાં આસક્ત થઈને એમાં જ લાગણીને કરે અને એમાં જ એને ક્રોધ થાય ને બધું થાય તો એ પોતે પોતાનું સર્વનાશ કરવાનું છે. એમાં આપણે કઈ નથી કરી શકવાના.
તો આ 3 ચીજને આપણે જો એપ્લાય કરતા રહીએ ને લાઈફમાં, તો મારા ખ્યાલથી બધા રિલેશનશિપમાં છે ને આપણને પોતાને છે ને ઘણો સરસ મજાની શાંતિ મળી જાય. એટલીસ્ટ આપણે આપણું તો કરી લીધું, હવે સામેવાળાએ જે કર્યું એ કાલે ઉઠીને આપણને કોઈ દોષ ન આપે કે ભાઈ તમે તો એને કહી શકતા હતા ને, તમે તો એને રોકી શકતા હતા ને, તમે તો એને મનાવી શકતા હતા ને, તમે એને કેમ ન રોક્યા? આ બધા ચીજ આપણા ઉપર દોષ ન આવે. અને આ બધી ચીજ છે ને આપણે એક જણને કોઈ વિટનેસ તરીકે રાખી દઈએ ને, ભલે નાનામાં નાનું આપણું માની લો પતિ પત્નીના ઝઘડા છે, તો એ છોકરાને આપણે વિટનેસ તરીકે રાખી દેવાનો કે ભાઈ જો આની સામે મેં આ બધી ચીજ સમજાવી હતી કે નહીં, મેં તને કીધું હતું કે નહીં. તો બસ, બરાબર. તો આપણે છૂટા થઈ ગયા, બસ પતી ગયું. હા પ્રભુજી, મેં એકચ્યુઅલી આ સવાલ એના માટે કર્યો કે હમણાં લોકડાઉન છે, સ્કૂલો બધી ઓનલાઈન છે, તો બચ્ચા લોકો મોબાઈલમાં એટલા એટ્રેક્ટ થઈ ગયા છે કે એને છોડી નથી શકતા. એમાં હમણાં ભણતરનું નુકસાન થાય છે. તો આપણે એમને સમજાવ્યા છતાં પણ એ નથી સમજી શકતા, તો આપણે એમને કેવી રીતે હેન્ડલ કરવા? એના માટે થઈને મેં પર્ટિક્યુલર સવાલ કર્યો કે તો તમે કીધું એ બરાબર છે કે એમનું નુકસાન થાય છે, આપણે માતા પિતા થઈને જોઈ નથી શકતા, એટલા માટે. ના માતાજી, આના માટે હું તમને થોડુંક ઓર એડિશનલ કહીશ. હવે તમે જે એકદમ મોર સ્પેસિફિક થયા, પહેલા મેં તમને સ્પેસિફિક થવાનું કીધું હતું, પણ તમે બ્રોડ માંથી થોડા સ્પેસિફિક થયા અને હવે એકદમ સ્પેસિફિક થયા. તો આનું સોલ્યુશન છે ને બહુ સરસ સોલ્યુશન છે. કારણ કે આજે તમે પ્રોબ્લેમ કીધો ને, બહુ એકદમ જેન્યુઅન પ્રોબ્લેમ છે. લોકડાઉનમાં આપણે પેલા મોબાઈલ ના પડતા હતા, પણ આજની તારીખમાં મોબાઈલ વગર ચાલે એવું જ નથી. પણ કન્ટિન્યુઅસ મોબાઈલમાં રહેવું બી આપણે નુકસાનકારક છે જ. તો હવે જેમ કે માની લો કોઈ હોય કે ભાઈ ભણવા કરવા માટે મોબાઈલ યુઝ કરવો પડે છે, કારણ કે આજકાલ ઓનલાઈન ક્લાસીસ ને બધું થઈ ગયું છે. ઇવન મને પોતાને, હું ગેજેટ સેવી એટલો નહોતો, પણ આજે જે પ્રમાણે ટેકનોલોજી જે છે, ટેકનોલોજીનો સપોર્ટ લેવો પડે છે અને બધું ઓનલાઈન અત્યારે ક્લાસીસ ને બધું કરવું પડે છે. બાકી અધરવાઇઝ મને પણ પોતાને મોબાઈલ ને બધું વાપરવું ન ગમે. મને ચોપડી વાંચવી ગમે, પણ મોબાઈલ વાપરવો ન ગમે. પણ હવે એનો સોલ્યુશન તરીકે એ છે કે જો આપણે છોકરાઓના હાથમાંથી જે મોબાઈલ હટાવવા માંગતા હોઈએ ને, તો સૌથી પહેલા આપણે પોતે જવું જોઈએ કે આપણે આપણા 24 કલાકમાંથી કેટલા કલાક આપણે પોતે મોબાઈલ યુઝ કર્યો. કામ છોડીને, કામ હોય ને તો વાત અલગ છે. આજે જેમ કે મારે ઓનલાઈન ક્લાસ લઉં છું, ત્યારે હું 1.5 કલાકથી ઓનલાઈન મારા લેપટોપ સામે બેઠો છું, તો એ બરાબર છે, હું મારું કામ કરી રહ્યો છું. મારા છોકરાનો ઓનલાઈન ક્લાસ ચાલતો હોય સવારે 9 વાગ્યાથી લઈને કોલેજ ટાઈમ કે 3 વાગ્યા સુધી, તો બરાબર છે. પણ હવે એના પછીના ટાઈમમાં આપણે પોતે કેટલો મોબાઈલ યુઝ કર્યો, સૌથી પહેલા તો પોતાનું જોવો કે ભાઈ મેં આજે માની લો બાકીના 6 કલાકમાંથી મેં 4 કલાક મેં મોબાઈલ યુઝ કર્યો, તો એ 4 કલાકમાંથી પહેલા આપણે 2 કલાક કરવાના, 2 કલાકમાંથી 1 કલાક કરવાનો, 1 કલાકમાંથી અડધી કલાક કરવાનો. પછી આપણને છોકરાને કહેવાનો રાઈટ છે કે ભાઈ તું આખો દિવસ મોબાઈલ યુઝ કરે છે, બંધ કર. આ એક પહેલી મેથડ થઈ. અને બીજી મેથડ એ છે કે ભાઈ આપણે પણ છે ને છોકરાને મોબાઈલની જગ્યાએ બીજું રિપ્લેસમેન્ટ પહેલા, આજે તમે કોઈને કહેશો ને કે તું આ ન કર, એની કોઈ અસર નથી થવાની. પણ એનું રિપ્લેસમેન્ટ તમે એને ગોતીને આપો કે બેટા એક કામ કર, તું અત્યારે મોબાઈલ જોશ ને, જો તારું મોબાઈલમાં જોવાઈ જાય ને, તો મને તું થોડુંક આ કામમાં હેલ્પ કરીશ. આપણે એને રિક્વેસ્ટ કરવાની, આપણે એને પ્રશ્ન પૂછવાનો. અથવા બેટા તારું જે મોબાઈલમાં કામ, પેલા એને ના નહીં પડવાની કે તું મોબાઈલ મૂકીને મારું આ કામ કરતો, તો એ કરવાનું જ નથી. 100% ના પાડશે જ્યારે ત્યારે. પણ તમે એને એમ કહો બેટા તારો મોબાઈલ જોવાઈ જાય ને, શાંતિથી ને વિવેકથી કહો, તો પછી મને તું આ કામમાં મદદ કરીશ, આ કામમાં મને હેલ્પ કરીશ. તો છે ને તરત ને તરત ત્યારે મોબાઈલ મૂકશે, તમને રિસ્પેક્ટ ની દ્રષ્ટિએ કહેશે હા મમ્મી કે લાવો ને પેલા હું કામ કરી લઉં મોબાઈલ, તો પછી બી જોઈશ. પણ જો તમે ના પાડીને કીધું, હવે આવા છે ને નાના આવા બીજા 2-3 હજી ઓર દાખલા છે કે જે આપણે કરીએ ને, ઇમ્પ્લિમેન્ટ કરતા જઈએ ને, ત્યારે જ એની બધી આપણે ચેન્જ કરી શકીએ. અધરવાઇઝ તો થાય જ નહીં. પેલા તો પોતે આચરણ કરવું જ પડશે. નહીં, બરાબર, રાઈટ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બીજા કોઈ પ્રશ્ન? રાજેન્દ્ર પ્રભુજી, આપનો વચ્ચે હેન્ડ રાઈઝ હતો. હા, મેં હેન્ડ રેઝ કર્યો હતો કે આપણે શીખી ગયા કે નૈનમ છંદંતી શસ્ત્રાણી ન પાવક પાવકનો. આપણે આત્મા અને શરીર અલગ છે. આત્મા તો અમર છે, એને કઈ મારી શકતું નથી કે શસ્ત્ર છેદી શકતું નથી કે આગ બાળી શકતું નથી. છતાં બી મનુષ્યના શરીરમાંથી આત્મા અલગ થઈ જાય પછી એનું શરીર બાળવામાં શા માટે આવે છે? હવે તમારો પ્રશ્ન સારો છે કે શરીર બાળવા શું કામ આવે છે. તો શરીર જે આપણું જે આપણે જાણી ગયા છે કે 5 ભૂતોથી બનેલું હોય છે. હવે બધામાં જેમ કે આપણામાં બાળવામાં આવે છે, કોઈ જગ્યાએ દફનાવવામાં આવે છે, કોઈ જગ્યાએ કંઈક બીજું કંઈક ચીજ કરવામાં આવે છે, કાંઈ બી ચીજ કરવામાં આવે છે. તો એ આપણે કહી શકીએ છીએ કસ્ટમ્સ અથવા તો પ્રણાલી છે. બધાના પોતપોતાના જે માન્યતા હોય અથવા જે રૂઢી ચાલતી હોય એ પ્રમાણે એ લોકો શરીરનું કરે છે.
કારણ કે છે તો એ નકામી ચીજ, એનો કોઈ યુઝ તો છે નહીં. બરાબર. તો એને નાખે ક્યાં? આપણે જેમ કે માની લો કોઈ કચરો નીકળ્યો હોય, આપણે એમાંથી જે આપણે ફળનો જ એક્ઝામ્પલ લઈએ, કોઈ ફ્રૂટ હોય એમાંથી આપણે એનો નીચવીને એનો બધો જ્યુસ કાઢી નાખ્યો, હવે એનો જે કૂચો બચ્યો એને શું કરીએ આપણે? ડસ્ટબિનમાં જ નાખીએ ને. તો હવે આપણે જે આત્મા તો એમાંથી નીકળી ગયો છે, હવે આ શરીરને કરવું શું? નાખવું ક્યાં? ડસ્ટબિનમાં જ ને. તો કોઈ એને દફનાવે, કોઈ એની માન્યતા પ્રમાણે જલાવે, કોઈ કંઈક બીજું કરે, એવી રીતે વોટ એવર ઇટ ઇઝ. આ એક રૂલ પ્રણાલી પ્રમાણે છે, એનો કોઈ એમાં નિયમ નથી. આમ હવે એક્સટેન્ડેડ ક્વેશ્ચન છે કે શરીરને બાળ્યા પછીની જે રિચ્યુઅલ્સ છે, તમે જેમ કીધું કે દરેકના કસ્ટમ્સ અને રિચ્યુઅલ્સ હોય એ પ્રમાણે કરતા હોય છે. કોઈ દફનાવી દે તો કોઈ બાળી કાઢે. હવે આપણા હિન્દુ ધર્મમાં એવું છે કે બાળ્યા પછી કંઈક 12મા દિવસે કે 13મા દિવસે કે કંઈક એવી ક્રિયાઓ કરવાની હોય છે. હવે બાળ્યા ન હોય અને શરીરને આખું બોડી ડોનેટ કર્યું હોય મેડિકલમાં, તો એ રિચ્યુઅલ્સ કેવી રીતના કરવાના ને ન કરીએ તો કોઈ પાપ નડે ખરું? આમાં છે ને થોડોક આપણે શાસ્ત્રને જો ફોલો કરીએ ને, તો શાસ્ત્રમાં છે ને આપણે પિંડદાન એટલે કે શરીરનું દાન છે ને યોગ્ય નથી ગણ્યું. નથી ગણ્યું. શું કારણ? એમાં કારણ તો એટલું બધે ડિટેલમાં નથી ખબર, પણ મેં વાંચેલું છે એક જગ્યાએ તમારે કે ભાઈ શરીર ડોનેટ ન કરવું જોઈએ. આપણે કોઈ અંગ ને એ બધું જે ડોનેટ કરીએ એ ચાલો હજી બરાબર છે, પણ શરીર ડોનેટ ન કરવું જોઈએ. ઓકે. અને બીજો પ્રશ્ન એ છે કે આપણે 6 ક્વોલિટી જોઈ ગયા કે એ 6 કર્મ કરવાથી પાપ લાગતું નથી, કે જે એક હતું કે